હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. અને આજે આપણે મળી રહ્યા છીએ 33મી બેચ લેવલ 1 અને 10મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. જેનાથી પોસિબલ એ વિડીયો ઓન રાખજો, બરાબર ને? શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીશું અને મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. મારો અવાજ સંભળાય છે ને બધાને? હરે કૃષ્ણ. અને સ્લાઇડ વિઝિબલ છે ને? શ્રી શ્રી રાધા ગોવિંદના દર્શન ક્લિયર છે. થેન્ક યુ ભાવનાજી, થેન્ક યુ. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. હરે કૃષ્ણ મુકેશ શર્માજી, વેલકમ પ્રભુ. શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. જય પતાકા સ્વામીજી મહારાજ પરમ કૃપાળુ નામનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. અને જે આ ગુરુ શિષ્ય પરંપરાથી મળનારું જે જ્ઞાન છે એ આપણને પ્રાપ્ત થાય, એના માટે આપણે એમની કૃપાની યાચના કરીએ. કારણ કે આપણે ચોથા અધ્યાયમાં ભણી ગયા ને, ભગવદ ગીતાનું જ્ઞાન છે માત્ર પરંપરા દ્વારા પ્રાપ્ત થાય છે, કમ્પલસરી છે. એવું ને એવું સમજ ભાગવતમમાં પણ આવે છે, બરાબર. સુદ ગોસ્વામીજી છે, સુખદેવ ગોસ્વામીજીના ચરણોમાં વંદન કરે છે. સુખદેવ ગોસ્વામીજી છે, વ્યાસજીના ચરણોમાં વંદન કરે છે, બરાબર. તો પરંપરા છે મંગલાચરણની. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्णा चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण प्रभुजी. दंडवत प्रणाम. आरती मेवाड़ा जी, पुष्पा वैष्णव जी, दक्षा पंचाल जी, मुकेश शर्मा जी, सोनी दृश्या जी, यस अमरीश प्रभु जी, वेलकम प्रभु. हरे कृष्णा प्रभु जी. गौर माता जी, यस नम्रता माता जी. हरे कृष्ण गीता सतवारा जी, थैंक यू सो मच फॉर ज्वाइनिंग. दीपा व्यास जी, डॉक्टर जी, दिव्यांगी जी, जिग्नेश दरबार जी. તમે હેન્ડ રેસ કરી દેજો ને, એટલે આમાં ઉપર નીચે નીચે થાય છે ને, કોસ્ટ બનાવી નથી શકાતું. ઓકે, થેન્ક યુ. મૌલી માતાજી, નયા દવેજી, ખૂબ ખૂબ આભાર તમારો. અને કોણ બાકી? હરે કૃષ્ણ પ્રભુજી. વિજયા ઝાલાજી, જંખના બારો. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ, બધાનું સ્વાગત છે. ગરમ દેખાતે. તો અત્યાર સુધી આપણે 9 અધ્યાયની ચર્ચાઓ કરી લીધી છે લેવલ 1 ની અંદર, અને આજે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ 10મો અધ્યાય.
વચ્ચેના જે કઈ અધ્યાય ચાલી રહ્યા છે એ તમને બધાને ખબર છે, પ્યોર ડિવોશનલ સર્વિસ, પ્યોર ભક્તિ યોગના અધ્યાય ચાલી રહ્યા છે. અત્યારે આપણે પેલા જે 6 અધ્યાય છે કર્મયોગ, અને 6થા અધ્યાયની અંદર આપણે અષ્ટાંગ યોગ જોયો, બરાબર. પછી 7મા અધ્યાયથી આપણે જોઈ રહ્યા છીએ ભક્તિ યોગના અધ્યાય, કે કોની ભક્તિ કરવાની છે, કોણ ભગવાન છે, ભગવાનના શું શું ઐશ્વર્યો છે, બરાબર, કેવી રીતના ભક્તિ કરવાની છે, આપણે 12મા અધ્યાયમાં જોઈશું. હવે આયા વિભૂતિ યોગ, તો વિભૂતિનો અર્થ તો એક નીચે લખેલો છે, પરમેશ્વરનું ઐશ્વર્ય, બરાબર. એના સિવાય વિભૂતિનો અર્થ શું થાય? બોલો, વિભૂતિ એટલે શું? કોણ કહેશે? હેન્ડ રેસ કરવો જોઈએ. વિભૂતિ એટલે શું? કઈક વિશિષ્ટ જોવા મળે, સ્પેશિયલ, કઈક વિશિષ્ટ જોવા મળે, કઈક સ્પેશિયલ. યસ, વૈભવ. હિરલજી, વૈભવ. કોમલજી, બરાબર બરાબર જવાબ છે બંનેનો. બોલો, બીજું કોઈને ઉમેરવું છે કઈ હજી વિભૂતિમાં? વિશેષ અનુભૂતિ. હા, વિલાસ પ્રભુ, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. વિશેષ અનુભૂતિ. ઓકે, તો વિભૂતિ યોગ. અને હવે બીજો પ્રશ્ન છે કે ભાઈ શું કામ આ વિભૂતિ? વિભૂતિનો અર્થ હું તમને કહું, તમે જે કીધું છે એ પણ બધો સાચો જવાબ છે બધાનો, કે આ ભૌતિક જગતની અંદર અથવા તો આધ્યાત્મિક જગતની અંદર જે કઈ સ્પેશિયલ છે, જે કઈ તમે જોવો છો તમને કઈક એમાં સ્પેશિયલ લાગે છે, તો એ ભગવાનની વિભૂતિ છે, બરાબર. જે કઈ છે તો શું કામ જાણવું છે, અથવા તો ભગવાનનું ઐશ્વર્ય, વિભૂતિ એટલે ઐશ્વર્ય, તો શું કામ ઐશ્વર્ય જાણવું જોઈએ? એનાથી શું થાય? આપણે શું કામ ભગવાનનું ઐશ્વર્ય જાણવું છે? કૌશિકા માતાજી બોલો, શું કામ ભાઈ ભગવાનનું ઐશ્વર્ય વિભૂતિ જાણવાની ઈચ્છા છે તમને? પ્રભુજી, આપણે હરે કૃષ્ણ. ભગવાનની જો વિભૂતિ જાણીએ તો ભગવાન પ્રત્યે આપણી પ્રેમ અને આસ્થા બંને વધે. હરી બોલ, ખૂબ હરે સરસ. કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો, તમારે કઈ જવાબ દેવો છે શોભના માતાજી? ના ના, મેં સાંભળ્યું જ નથી, હજી શરૂ જ કર્યું. કઈ વાંધો નહીં. હરે કૃષ્ણ માતાજી, વેલકમ, સ્વાગત છે તમારું. બોલો, હવે બીજા કોઈને કઈ ઉમેરવું છે? ભાઈ વિભૂતિ શું કામ જાણવી તમારે બધાને? 10મો અધ્યાય શું કામ? વાય? શું કામ જાણવું છે? હરે કૃષ્ણ. બોલો. આપણે વિભૂતિઓ જાણીએ તો આપણે મેક્સિમમ ટાઈમ આપણે ભગવાનને રિકોલ યાદ કરી શકીએ, કે જે બરાબર. એટલે 24/7 ઇન એવરી, જે તમે જે કીધું કે જે એકદમ જેમાં ભગવાનની ખરેખર વિભૂતિ છે બધી, આપણે આપણી નજર સામે આવે તો આપણે તરત ભગવાનનું અસ્તિત્વનું એ રિકોલ થાય, અને આપણે ઓલવેઝ એને રિમેમ્બર કરી શકીએ. એક્ઝેક્ટલી, ખૂબ સરસ પ્રભુ, ખૂબ સરસ. કારણ કે મૂળ મુદ્દો શું છે ભાઈ? તો કે સતતમ ચિંતન, સતત ચિંતન કરવાનું, સતતમ કીર્તયંતોમાં. આપણે ગઈકાલે જોયું ને 9.14 ભગવાન શું કહે છે? ભાઈ સતતમ કીર્તયંતોમાં. પણ સતત કીર્તન કઈ રીતના થાય? સતત ભગવાનનું ચિંતન કઈ રીતના થાય? ભગવાન ને સતત આપણે યાદ કઈ રીતના રાખી શકીએ? આપણે તો મંદિરમાં હોય એટલી વાર ભગવાન યાદ રહે, ને બહુમાં બહુ તો લેવલ 1 નો ક્લાસ એટેન્ડ કરતા હોય એટલી વાર ભગવાન યાદ રહે. ક્લાસ પૂરો થઈ જાય પછી ભગવાન ભૂલાઈ જાય ને, રાત સુધી કૃષ્ણ ભૂલાઈ જાય છે. તો ભગવાન ઐશ્વર્ય એનું બતાવે, એની વિભૂતિઓની ચર્ચા કરે. ને અર્જુનજી પૂછે છે, શું કામ પૂછે છે? કે આપણે બધા, જેમ વિલાસ પ્રભુએ કીધું એમ, 24/7 24 અવર્સ કૃષ્ણને યાદ કરી શકીએ. કઈ પણ વિભૂતિ સામે આવે તરત કોણ યાદ આવે? કૃષ્ણ. આ તો મારા કૃષ્ણની વિભૂતિ છે, આ તો મારા ભગવાનની વિભૂતિ. આની અંદર આ શક્તિ છે. અચ્છા, એ તો મારા ભગવાનના કારણે છે એની અંદર આ શક્તિ. હા, કેવાય ધૂધવાતો સમુદ્ર હોય અને બીચ ઉપર બેઠા હોય, બધાને શું યાદ આવે? અભક્તો હોય એને આલ્કોહોલની બોટલો યાદ આવે. કૃષ્ણના ભક્તો એને શું યાદ આવે? આ હા હા, મારા ભગવાનની વિભૂતિ, મારા ભગવાનની શક્તિ છે. હા, હું બેઠા બેઠા હું જપ કરું. ઘણા બધા ભક્તો અમે જોતા હોય દ્વારિકા જાય, બરાબર, તો એકદમ શાંત જગ્યાએ સમુદ્ર કિનારે બેઠા બેઠા આંખ બંધ કરીને જપ કરતા હોય. કારણ કે સામે કોણ છે? તો કે ભગવાનની વિભૂતિ છે, કૃષ્ણની શક્તિ છે, બરાબર. તો આ વિભૂતિ જાણવાથી ભગવાન સાથે કનેક્ટ થઈ શકાય. હવે અહીંયા એક સરસ મજાનું સુંદર દ્રશ્ય છે. કોઈને ખબર છે આ કયું સ્થળ છે અને કોણ કોણ આમાં વ્યક્તિ છે? બોલી જાવ, ચલો. દ્વારિકાનું છે. હા, અને કોણ કોણ છે એમાં? કૃષ્ણ ભગવાન અને નાગમુનિ. નારદ મુનિ ઉપરથી ઉડતા ઉડતા આવે છે, બાય એર, બાય ફ્લાઇટ આવી રહ્યા છે. ને કૃષ્ણ બલરામજી ઉભા છે દ્વારિકામાં એના મહેલ ઉપર, અને કઈક ચર્ચાઓ કરી રહ્યા છે. એ પિક્ચર એટલા માટે મૂકેલું છે કે અહીંયા વિભૂતિની વાત આવે છે. તો જો ભગવાન જયારે અહીંયા ધરાતલ ઉપર હતા અને દ્વારિકામાં એમનું ભગવાન નું જે સામ્રાજ્ય,
એ ભગવાનનું એવું સામ્રાજ્ય હતું કે સ્વર્ગમાં પણ એવું સૌંદર્ય, એવી સંપત્તિ, એવું સુખ નહોતું. ઇવન દેવી દેવતાઓ પણ મોહિત થઈ જાય અને વારંવાર આવે જોવા માટે. નારદજી તો વારંવાર આવતા, કારણ કે નારદજીને તો કઈ વિઝાની કે એવી કઈ ઉપાધિ હતી નહીં. ગમે એ ગ્રહમાં ગમે ત્યારે એમ તો ફ્લાઇટ રેડી જ હોય તરત, બરાબર, તરત રેડી, જ્યાં જવું હોય ત્યાં પહોંચી શકે. બરાબર. તો અત્યારે જે આપણે દ્વારિકા જઈએ છીએ તો આપણને નાનું એવું દ્વારિકા સિટી આપણને જોવા મળે છે. ભગવાનનું ધામ જ છે ઓબ્વિયસલી, પણ ખરેખર જે મૂળ જે દ્વારિકા જે છે ને એ કેટલું વિશાળ હતું. તમે વિચાર કરો કે 16,108 રાણીઓ ભગવાનની, એટલે 16,108 ભવ્ય મહેલો, ભવ્યાતિ ભવ્ય મહેલો, બધાના સેપરેટ, બધાના જુદા જુદા, બધામાં કૃષ્ણ જુદા જુદા. 16,108 રાણીઓ હતી ને બધાને 10-10 બાળકો હતા, બરાબર. તો એમના પણ ભવનો, અને પછી તો કે એમના દાસ દાસીઓ તો હોય જ. એક રાણી હોય તો એની પાછળ ઓછામાં ઓછી ગણીએ તો 20-25 તો દાસીઓ હોય જ, બરાબર. એક મહેલ હોય તેની અંદર કેટલા બધા બાકી નોકર ચાકરોવાના, સાફ સફાઈ વાળા કર્મચારીઓ, બરાબર, બધા કુક વાળા બધા, પછી જે કઈ ડ્રાઈવર હોય, જે કઈ રથ બગીના ડ્રાઈવર હોય, કેટલા બધા સાર સરંજામ. તો એ બધાના કોટેજ તો ખરી જ દ્વારિકાની અંદર. અને આના સિવાયના ગુરુકુળ હોય, બરાબર. તો વિચાર કરો કે દ્વારિકા કેવડું હશે. તો એવું કહેવાય છે કે અત્યારે જે દ્વારિકા છે ને એ દ્વારિકા થી લઈ અને કચ્છ સુધીનો જે આખો દરિયા કિનારો આવે છે, આખો મોટો પટ્ટો, એ વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલું ભગવાનનું દ્વારિકા હતું. એટલું મોટું દ્વારિકા હતું. અને અત્યારે આપણે દ્વારકાધીશના દર્શન કરીએ છીએ, એ તમને ખબર છે મંદિરનું, બરાબર, કોને બનાવેલું છે મંદિર? દ્વારિકા આપણે જઈએ તો છીએ બધા દર્શન કરવા, 56 સીડી ચડીને જાતા હોય. ઘણા બધા એમ કે 56 સીડી ચડીએ એટલે કે મોક્ષની સીડીઓ છે, મોક્ષ મળી જાય. ગોમતી નદી બાજુથી ચડવાનું 56 સીડી. કોઈને ખબર છે મંદિર કોને બનાવેલું છે? હરે કૃષ્ણ. આની પહેલા શ્રી કૃષ્ણ કોને? ભગવાનના પૌત્ર. હા, શું નામ છે એમનું? સોમદેવ. નહીં, વજ્રનાભજી. વજ્રનાભ. વજ્રનાભજી ભગવાનના પુત્ર, બરાબર. પ્રદ્યુમ્નજીના પુત્ર અનિરુદ્ધજી, અનિરુદ્ધજીના પુત્ર વજ્રનાભજી એ બનાવેલું છે. તો કોઈ સામાન્ય મંદિર નથી, દ્વારિકાનું મંદિર સામાન્ય નથી. અને બીજું એ જ વજ્રનાથજીએ વૃંદાવનની અંદર પણ 4 દેવ અને 4 મહાદેવની પણ સ્થાપના કરેલી છે. તો જયારે આપણે જનરલી આપણે તો વૃંદાવન જતા હોય ને એટલે સીધા વૃંદાવન જાય ને પછી ક્યાં જાય? બાકે બિહારી મંદિરે જાય, બરાબર છે, ત્યાં જવું જ જોઈએ. પણ એના સિવાયનું વૃંદાવનની અંદર એટલું બધું જોવાનું છે કે જ્યાં સુધી તમે વૃંદાવનમાં જાઓ ને, તમે સપ્ત દેવાલયના દર્શન ના કરો તો સમજવું તમે વૃંદાવન ગયા નથી. સપ્ત દેવાલય, 4 દેવ અને 4 મહાદેવ, ગિરી ગોવર્ધનજીની પરિક્રમા, બરાબર, અને વૃંદાવનની પરિક્રમા, આટલું ના કરીએ તો વૃંદાવન ગયા જ નથી. આ તો હજી શરૂઆતનું પેકેજ છે. બાકી તો 84 કોષની પરિક્રમા કરીએ ત્યારે ખબર પડે કે કેટલી બધી લીલાસ્થલીઓ છે. કન્ટિન્યુઅસ વૃંદાવનની અંદર તમે 3 મહિના રોકાવ ને, કોન્સ્ટન્ટ 3 મહિના, અને રોજે રોજ લીલાસ્થલી જોવા નીકળી જાવ ને તો પણ તમે બધી લીલાસ્થલી જોઈ શકો એમ નથી. એટલી બધી ભગવાનની લીલાસ્થલીઓ છે વૃંદાવનની અંદર, એટલા બધા મંદિરો છે. પણ આપણે તો જનરલી ટાર્ગેટ એવો હોય છે કે ભાઈ જવું છે વૃંદાવન, પછી તો કે ત્યાંથી આગળ અમારે આગ્રા જવું છે, તાજમહેલ જોવો છે. સવારમાં બાકે બિહારીના દર્શન કરીને પછી તરત જ નીકળી જાય આગ્રા, આખો દિવસ તાજમહેલ ને લાલ કિલ્લામાં પસાર કરતા હોય, કબરોમાં, બરાબર છે. કારણ કે ખબર નથી ને આપણને, ભવ્યતા ખબર નથી. તો ભગવાનનું દ્વારિકા એટલું વિશાળ હતું. આપણે નારદજી પણ ઉપરથી આવે છે, નારદજી વારંવાર આવે, અંજાઈ જાય છે, બરાબર. એકવાર બ્રહ્મા પણ આવે છે, આપણે વાત કરી હતી, ખબર છે ને, બ્રહ્મા દંડવત કરે, બ્રહ્માને અભિમાન આવી ગયું હતું, ભાઈ સંસારનું સર્જન તો હું જ કરું છું, અંદર કયો ભગવાનને કે હું આવ્યો છું, બ્રહ્મા આવ્યો છું, ક્યાં બ્રહ્મા તમે? અહીં તો કેટલાય બ્રહ્મા રોજ આવે ને રોજ જાય છે, બરાબર. બ્રહ્માનું અભિમાન છે, તૂટી જાય છે. તો આવી રીતના વિભૂતિ યોગ અને એની આપણે ચર્ચા કરીએ. અને 4 વિભાગમાં એનું વહેંચવામાં આવેલું છે, જેમાં પહેલા શ્લોકથી આપણે શરૂઆત કરીશું. તો શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિત કામ્યયા. ગુણો પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ ને કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. અને પેલા પણ મેં તમને કીધું કે જ્યારે જ્યારે ભગવદ્ ગીતામાં આપણે આગળ વધતા જાય એમ જ્ઞાનની હાઈટ છે એ વધતી જાય.
આપણે ગઈકાલે ચર્ચા કરી હતી ને, ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર જ્ઞાન અને ગુહ્યતમ જ્ઞાન. જેમ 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 ભગવદ ગીતામાં આગળ વધતા જાવ, તમે ગુહ્યતમ જ્ઞાન, શ્રેષ્ઠતર જે જ્ઞાન છે એની તરફ તમે આગળ વધતા જાઓ છો, જેમ જેમ લેવલ વધતું જાય. અને આ જે જ્ઞાન છે શું કામ મળે ભાઈ? કારણ શું છે? આગળ પણ કીધું ચોથા અધ્યાયના 3જા શ્લોકમાં, વચ્ચે પણ ભગવાને કીધું કે તું મારી ઈર્ષા નથી કરતો, અનસૂય વે. અને આયા પણ ભગવાન કહે છે શું કામ ભાઈ? હું તને કહીશ, તું મારો પ્રિય સખા છે, એટલા માટે હું તારા હિતાર્થે કહું છું. એનો મતલબ એવો થાય ભગવાન આપણને કહી રહ્યા છે કે આપણે જો ભગવાનના પ્રિય સખા બનીએ, બરાબર, આપણે ભગવાનને આપણા મિત્ર માનીએ ને, તો જ આ જ્ઞાન પ્રાપ્ત થાય એમ છે. બાકી બીજી કોઈ લાયકાત નથી. તમે એમ કહો હું માનસિક તર્ક વિતર્કો કરીને હું તો બહુ વિદ્વાન છું, હું બહુ ભણેલ ગણેલ છું, ભાઈ હું ભગવદ ગીતા સમજી જઈશ, શક્ય નથી. સમાજમાં કેટલા એવા તો રખડે છે કે એને તમે શ્લોક નંબર આપો ને ભાઈ 10.1 પોપટની જેમ બોલવા માંડે, પોપટની જેમ, બરાબર. પણ પછી તમે એમ કહો કે ભાઈ તમે રિયલાઇઝેશન શું કર્યું? તમારા જીવનમાં ભગવદ ગીતાના કેટલા શ્લોકોને તમે ઉતાર્યા છે? અથવા તો બરાબર જીવનનો અલ્ટિમેટ ગોલ શું છે? ભગવાન કોણ છે? આ પ્રશ્નના જવાબ નથી હોતા. શું કામ? તો કે દદામી બુદ્ધિ યોગમ ના થાય, અંદરથી જ્ઞાન પ્રગટ ના થાય. શું કામ જ્ઞાન પ્રગટ ના થાય? તો કે ભાઈ પ્રિય સખા બનવાની તમે કોશિશ નથી કરતા ને કૃષ્ણના. કૃષ્ણને તમે પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા, કૃષ્ણને તમે તમારા મિત્ર નથી માનતા, અને તમે ઈર્ષા કરો છો. ખાલી કૃષ્ણ જ ભગવાન હોય, બીજા કોઈ ભગવાન ના હોય એમ. અમને તો ઘણા બધા કીધું છે, આ એ ભગવાન છે, તે ભગવાન છે, શિવજી ભગવાન છે, સાંઈબાબા ભગવાન છે, જલારામ બાપે ભગવાન છે, બધા હોય છે ને, બરાબર. તો ખાલી કૃષ્ણ જ ભગવાન છે? કૃષ્ણ તો હમણાં દ્વાપર યુગમાં આવ્યા. તમે કહો છો કૃષ્ણ ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે, અને ભગવદ ગીતા જ બધું છે. ભગવદ ગીતા દ્વાપર યુગમાં આવી. પણ ખરેખર જો એ વાંચે ચોથો અધ્યાય તો એને ખબર પડે કે ના, ભગવદ ગીતા દ્વાપર યુગમાં નહીં ભાઈ, ખાલી પૃથ્વી ઉપર છે ને એને 20 લાખ વર્ષ થયા છે, બરાબર. વિવસ્વાનજીને આપેલું છે એને 12 કરોડ વર્ષ થયા છે. અને ભગવાન ત્યાં એમ કે છે કે આ તો અવિનાશી યોગ છે. પેલા શ્લોકની અંદર અવિનાશી યોગનો મતલબ એવો થાય કે એવું કોઈ ક્ષણ હતી નહીં જયારે ભગવદ ગીતાનું જ્ઞાન હતું નહીં, બરાબર છે. પણ આ ક્યારે ખબર પડે? જ્યારે પરંપરામાં આવતા કોઈ અધિકારી પુરુષ પાસેથી જ્ઞાન તમે પ્રાપ્ત કરો તો જ આ વસ્તુની ખબર પડે. પરંપરા વગર કોઈ દી જ્ઞાન સ્વીકારવાનું જ નહીં. આ છે ને ગાંઠ મારી લેવાની હંમેશા. ક્યારેય તમે કોઈના લેક્ચર સાંભળો, ક્યાંય પ્રવચનમાં જાઓ છો, કોઈ યુટ્યુબ ની અંદર કોઈ લેક્ચર સાંભળો છો ને, પેલા જાણી લેવાનું કે ઓથેન્ટિક પરંપરા છે, આના ગુરુના ગુરુ કોણ છે. 4 મુખ્ય પરંપરા આપણે ભણી ગયા છીએ ચોથા અધ્યાયની અંદર. કઈ છે? બોલી જાવ 4 મુખ્ય પરંપરા. ચલો, કઈ છે 4 મુખ્ય પરંપરા જે ભગવાન પોતે પદ્મ પુરાણમાં આપી રહ્યા છે? ભગવાન સ્ટ્રિક્ટલી કહી રહ્યા છે કે આ 4 સિવાય બીજી કોઈ યુનિવર્સિટી નથી કે જ્યાંથી તમે જ્ઞાન પ્રાપ્ત કરી શકશો. વિજયા માતાજી બોલો. તમે મ્યુટ થઈ ગયા વિજયાજી, બોલો હવે બોલો. પરંપરા, શ્રી પરંપરા, શિવ અને નથી આવતું. તમારે નેટવર્ક ઇસ્યુ છે ને, તમારો અવાજ આવ્યો નહીં પૂરેપૂરો. ખાલી એક જ શિવ પરંપરા મને સંભળાણું છે. બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, શ્રી સંપ્રદાય, કુમાર સંપ્રદાય અને રુદ્ર સંપ્રદાય. ઓકે, ખૂબ સરસ. તો પેલું છે બ્રહ્મ સંપ્રદાય, બરાબર. પછી એની અંદર મધ્વાચાર્ય આવે એટલે બ્રહ્મ મધુ, અને એની નીચે ચૈતન્ય મહાપ્રભુ આવે. ગોડ દેશ એટલે કે અત્યારનું જે બંગાળ. અત્યારનું બંગાળ ખાલી અત્યારનું નહીં, પણ આ તો પાર્ટીશન પહેલાની વાત છે આખી. ત્યારે બંગાળ એટલે આખો બાંગ્લાદેશ પણ બંગાળ હતું, તમને ખબર છે ને. આખું બાંગ્લાદેશ ભારતમાં હતું, એ આખું બરાબર વેસ્ટ બંગાળ કહેવાતું. તો મહાપ્રભુ બરાબર ત્યાંથી. એટલે આપણો આ જે સંપ્રદાય છે ગોળીય સંપ્રદાય એ ત્યાંનો છે. અને કયા સંપ્રદાયની નીચે? તો કે મધ્વાચાર્યની નીચે આવે. મધ્વાચાર્ય ક્યાંની નીચે આવે? તો કે મહાપ્રભુની નીચે આવે છે, બરાબર. મધ્વાચાર્ય ઉપર, સોરી, મહાપ્રભુ ક્યાંથી આવે? તો કે મધ્વાચાર્યની નીચે. મધ્વાચાર્ય ક્યાં આવે? તો કે વેદવ્યાસજી, નારદજી અને અલ્ટિમેટલી કૃષ્ણજીની પરંપરામાં. તો આ જે ઓથેન્ટિક 4 પરંપરા સિવાય કોઈ દિવસ જ્ઞાન પ્રાપ્ત કરવું નહીં, કારણ કે નહીં તો ખબર જ નહીં પડે આપણને. એટલે અહીંયા ભગવાન કહે છે તું મારો પ્રિય સખા છે. આગળ પણ ભગવાને અર્જુનને સર્ટિફિકેટ આપ્યું, શું કે ભાઈ તું મારી ઈર્ષા નથી કરતો. અહીંયા ભગવાન કહે છે કે અર્જુન, યુ આર માય ડિયર ફ્રેન્ડ, તું મારો પાક્કો ભાઈબંધ છે, બરાબર. સરસ મજાનું આ દ્રશ્ય છે. તમે જોવો કે જયારે યુદ્ધ કરવાનું હોય છે તો પેલા તો કૃષ્ણજી બલરામજી ચોખ્ખી ના પડે છે કે આપણે કઈ યુદ્ધમાં પડવાના નથી, આપણે યુદ્ધમાં ભાગ નથી લેવો. પણ પછી કૃષ્ણજી એમ કે છે કે ભાઈ હું મારો મિત્ર, મારો ભાઈ,
મારો પ્રિય સખા અર્જુનને આવી પરિસ્થિતિમાં છોડીને હું કેમ જઈ શકું? આપણે યુદ્ધ ના કરીએ તો કઈ નહીં ભાઈ, આપણે મદદ તો કરી શકીએ ને. બલરામજીને કહે છે. બલરામજી કાંઈ વાંધો નહીં, પણ શસ્ત્ર આપણે નહીં ઉપાડીએ. બરાબર, બે ભાઈઓ. કૃષ્ણ કે કાંઈ વાંધો નહીં, આપણે શસ્ત્ર નહીં ઉપાડીએ, આપણે હેલ્પ તો એટલી જ કરી શકાય ને. અર્જુનને હું આવી રીતના છોડીને ના જઈ શકું. તો જયારે ભગવાન અને બલરામજી આવી ચર્ચા કરે છે, બરાબર, પછી બલરામજી છે દુર્યોધનને કહે છે કે ભાઈ કૃષ્ણજી આવો ડિસિઝન લીધો છે કે ભાઈ તમને હેલ્પ કરશે. અને આ વાતની જાણ છે એ અર્જુનજીને પણ થાય. બંને જાય છે ક્યાં? કૃષ્ણજી પાસે. પણ કૃષ્ણજી છે સૂતા હોય છે, એમના શયનખંડની અંદર સૂતા હોય છે. દુર્યોધન પેલા પહોંચી જાય છે. દુર્યોધન પેલા પહોંચી જાય છે એટલે ભગવાનની બાજુમાં ભગવાનનું સિંહાસન હોય છે, જ્યાં ભગવાન બેસે. તો આ ભાઈ દુર્યોધન છે ક્યાં જઈને બેસી જાય? તો કે સિંહાસન. સિંહાસન મસ્તક આગળ હતું ભગવાનના. તો જે મસ્તક આગળ ત્યાં સિંહાસન ઉપર ચડીને ભાઈ બેસી જાય છે. અર્જુનજી જાય છે. તો અર્જુનજી જાય છે ક્યાં? તો કે ભગવાનના ચરણ કુમળ આગળ પેલા તો નીચે બેસી જાય છે અને ભગવાનને નિરખે છે, જોવે છે, દર્શન કરે છે. ભગવાન સુતા હોય છે શાંતિથી. હવે ભગવાન ઉઠે છે તો સ્વાભાવિક ભગવાન ઉઠે તો પેલા નજર કોની ઉપર પડવાની છે? બરાબર, આપણે ઉઠીએ તો આપણી નજર એક્ઝેક્ટ સામે હોવાની ને પેલા તો. આવી રીતના કે ઉઠીને સીધી આમ તો કઈ નજર કરવાના નથી ઉઠતા હોય, આવું તો શક્ય નથી. હવે તો ઓલો ભાઈ બાજુમાં બેઠા હતા, દુર્યોધન ભાઈ આવીને, અને અર્જુનજી સામે પગ પાસે. તો નજર ઓબ્વિયસલી કૃષ્ણ બરાબર અર્જુન ઉપર પડે. કોઈકનું માઇક ચાલુ થઈ જાય છે. ધર્મેશ લાલવાલાજી, આપનું માઇક ચાલુ થઈ જાય છે, પ્લીઝ ટેક કેર. તો હવે નજર અર્જુન ઉપર પેલા પડે એટલે ભગવાન એમ કે છે કે ભાઈ મારી નજર પેલા અર્જુન ઉપર પડી છે એટલે અર્જુન બરાબર તું પેલા માગ. બરાબર, પણ બે ઓપ્શન છે કે કા તો હું અને કા મારી ચતુરંગી સેના, મારી નારાયણી સેના. બરાબર, અને અર્જુન પેલા તને જોયો છે ને ઓપ્શન પેલો તાર. દુર્યોધન કે હવે તો ગયા કામથી ભાઈ. દુર્યોધન ને કહેવાય પરસેવો વળવા માંડ્યો કપાળ ઉપર. કા? તો કે હવે ગયા કામથી. હવે કે અર્જુન માંગી લેશે. હમણાં અર્જુન એમ કે છે ભગવાન તમારી નારાયણ સેના મને આપી દો. અને આપણે તો એ કે ધર્મનો ધક્કો થશે, ચાન્સ આપણો ગયો. બરાબર, પણ અર્જુન શું કે છે? ના ના ભગવાન, મારે નારાયણ સેના નથી જોતી, મારે તમે જોઈએ. ભગવાન કે મગજ તો ઠેકાણે છે ને, આમાં હું યુદ્ધ કરવાનો નથી, મારી પાસે કોઈ શસ્ત્ર નથી, હું એમનેમ જ આવવાનો છું. ભગવાન અર્જુન કે ભગવાન કાંઈ વાંધો નહીં, તમે ભલે યુદ્ધ ના કરવાનું, ભલે તમારી પાસે શસ્ત્ર ન હોય, તમે ભલે નિશસ્ત્ર હોય, તમે મારી સાથે આવો, મારે તો તમે જો. દુર્યોધન તો ખુશ થઈ ગયો. બરાબર, ચાલો હવે તો એ કે સેના રેડે કરીને સવારે કાલ સવારથી મારી સાથે મોકલી દો. ભલે એ કે અર્જુનને જે ગમતું હતું લઈ લીધું, હું તો શું કરું, હું તો નારાયણ સેનાથી ખુશ, બીજું શું. આમ કરીને નારાયણ સેના લઈ જાય છે. તો આવી જે ઘટનાઓ જે છે એ ખરેખર પ્રૂવ કરે છે કે શું કામ ભગવાન ભગવદ ગીતામાં અર્જુનને એમ કે છે કે ભાઈ તું મારો પ્રિય મિત્ર છે. શું કામ ભગવાન વારંવાર અર્જુનને સર્ટિફિકેટ આપે છે કે તું મારી ઈર્ષા નથી કરતો, તું મારો પ્રિય સખા છે, તું મારો ભક્ત છે. કારણ કે આવી ઘટના તમે વિચાર કરો કે આપણે હોય તો આપણે પણ વિચાર કરી લઈએ બે વાર કે ભાઈ એના નારાયણ સેના લઈ લઈએ. બરાબર, ભગવાન તો લડવાના હોત તો બરાબર, ભગવાન લડવાના જ નથી, બાજુમાં ઉભા રહેવાના છે. બરાબર, તો કોઈ પણ વ્યક્તિને શું થાય કે ના આપણે નારાયણ સેના લઈ લઈએ. પણ આવી બધી ઘટનાઓથી ખબર પડે. એટલા માટે ભગવાન જે છે એ અર્જુનને સર્ટિફિકેટ આપે અને આગળ કે છે હવે ભગવાન. હરે કૃષ્ણ, પ્લીઝ મીમાંસા પાઠકજી, તમારો બધાનું માઇક વારંવાર ચાલુ થાય છે, તમે પ્લીઝ તમારું માઇક બંધ રહે થોડું ધ્યાન રાખો, કારણ કે મારું માઇન્ડ ડાયવર્ટ થઈ જાય. હું બોલતો હોય ને કઈક અવાજ આવે ને એટલે ટોટલ ટોપિક છે ડાયવર્ટ થઈ. પ્લીઝ તમને વિનંતી છે મારી. તો આગળ કે છે કે ભગવાન બીજા શ્લોકની અંદર કે છે કે નમે વિદુ સુરગણા, કે મારી ઉત્પત્તિ ઐશ્વર્ય, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય અને દેવગણો જાણતા નથી અને ન તો મહર્ષિઓ જાણે. આપણને એમ થાય કે ના દેવતાઓ તો ભગવાનની ઉત્પત્તિ ઐશ્વર્ય જાણતા હશે ને, ભગવાન ક્યારે ઉત્પન્ન થયા. ભગવાન કે ના, તો મહર્ષિઓ જાણતા હશે કે જે હિમાલયની ગુફામાં તપ કરતા હોય, બરાબર, એ લોકો જાણે. ભગવાન કે ના, એ નહીં, કારણ કે હું જ સર્વથા દેવો ને મહર્ષિનો સ્ત્રોત જ હું છું. બરાબર, આપણા ઘરમાં કોઈક 110 વર્ષના દાદા હોય ધારો કે, તો એની ઉત્પત્તિ વિશે આપણને થોડી ખબર હોય કે દાદા નાના હતા ને એને બરાબર કેવી રીતના ભણ્યા છે ને કેવી એનું જીવન પસાર કર્યું, આપને ના ખબર હોય. પણ દાદાને બધી ખબર હોય. દાદાને ખબર હોય કે આપણો જન્મ કેવી રીતના થયો છે, બરાબર, કયા ફઈના લગ્નમાં કયા ફુવા છે એ બરાબર રિસાઈન સાઈડમાં બેસી ગયા તને મનાવા જવું પડ્યું હતું. દાદાને ખબર હોય કોના લગ્નમાં કોણ રિહાઈને બેહી ગયું હતું. બરાબર, કારણ કે દાદા છે એને બધાની ખબર હોય. પણ આપણને બધાને દાદા જેટલું આપણને કે ને એટલી ખબર હોય. એટલે ભગવાન કે છે કે માત્ર હું જ મને જાણી શકું, બાકી મને કોઈ જાણતું નથી.
બરાબર. કારણ કે આપણી પહેલા જે થઈ ગયા હોય તો આપણને કે એટલી ખબર પડે, બાકી આપણને ખબર ના પડે. શાસ્ત્રમાં લખ્યું છે, પણ તમે વિચાર કરો કોઈ વ્યક્તિની બાયોગ્રાફી લખતા હોય કોઈ, વેદવ્યાસજી આપણને આપ્યા બધા શાસ્ત્રો, એમાં કૃષ્ણજીની બધી લીલાઓનું વર્ણન છે, પણ એની અંદર જરૂરી નથી કે બધી જ લીલાઓનું વર્ણન હોય. ભગવાનના જન્મથી લઈને સેકન્ડે સેકન્ડ પળની માહિતી હોવી શક્ય નથી, કારણ કે ભગવાનના અનંત અવતારો થઈ ગયા છે આમ જોઈએ તો. બરાબર. 24 મુખ્ય અવતાર ભાગવતમની અંદર છે, સિવાયના કેટલા બધા અવતારો છે. બધાનું ઝીણવટ ભરી ડિટેલ હોવી જરૂરી નથી. ઇવન કૃષ્ણજીનો એક જે મૂળ અવતાર દ્વાપર યુગમાં થયો એની પણ એટલી બધી ડિટેલ ન હોય ટોટલ. એટલે ભગવાન કહે છે કે માત્ર હું જ મને જાણું, બીજા કોઈ જાણે નહીં. મનુષ્યમાં માત્ર એ જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય. પાપથી કોણ મુક્ત થાય? તો કે જે જાણે. શું જાણે? તો કે અજ યો મામ અજ, કે ભાઈ હું કેવો છું? તો કે અજન્મા છું. ભગવાન વારંવાર શું કે છે? હું અજન્મા છું, મારો કોઈ દી જન્મ થયો નથી. શું કામ વારંવાર કે છે? કારણ કે આ સમજવું થોડુંક અઘરું છે ને. કોઈ વ્યક્તિ અજન્મા કેવી રીતના હોઈ શકે? આપણે કોઈ દેવી કોઈ વસ્તુ નથી જોઈ, કોઈ એવો વ્યક્તિ નથી જોયો જેનો કોઈ દી જન્મ ના થયો હોય, કે એનો કોઈ દી સ્ટાર્ટિંગ પોઈન્ટ ના હોય. બરાબર. એટલે ચેતનામાં આવું થોડું અઘરું છે, અજન્મા. એટલે ભગવાન આગળ વારંવાર કીધું છે અને ફરીથી કે છે અજન્મા. બીજા અધ્યાયથી ભગવાન વારંવાર કે છે. અને બીજું તો કે અનાદિ. ભગવાન કેવા છે? પુરાણ. એની પેલા કોઈ હતું નહીં. પછી તો કે સર્વ ગ્રહ મંડળોના સ્વામી, લોક મહેશ્વરમ. આગળ પણ ભગવાને 5.29 સેમ વસ્તુ કીધી ને, પોક્તારમ યજ્ઞ તપસ્યા સર્વ લોક મહેશ્વરમ. ક્યાંય કીધું કે ભાઈ બધા લોક જે છે, એક બ્રહ્માંડની અંદર 14 લોક છે. આપણે વાત કરી હતી ને જયારે ગોલોક ચાટ ભણ્યા ત્યારે, 14 લોક. અને આવા કેટલા? તો કે અનંત બ્રહ્માંડો. બરાબર. ક્યાં? ભૌતિક જગતની અંદર. આના સિવાય આધ્યાત્મિક જગતની અંદર વૈકુંઠના કેટલાય બધા ગ્રહો છે. અને એની ઉપર તો કે એની ઉપર ભગવાનનું ધામ છે, સાકેત ધામ છે, ગોલોક વૃંદાવન ધામ છે. બરાબર. તો આ બધા જ જે કઈ જે છે લોક છે, એ આધ્યાત્મિક જગત હોય કે ભૌતિક જગત હોય, બધાના એકમાત્ર ઈશ્વર તરીકે ભગવાન એમ કે છે કે હું છું, બીજું કોઈ નથી. હવે આ સમજવું એ સાયન્સની લિમિટની બહારની વસ્તુ છે. સાયન્સની લિમિટ બહારની વસ્તુ છે. કારણ કે આપણે તો પૃથ્વીની બહાર આપણે માન નીકળી શકીએ છીએ. ચંદ્રમાં પહોંચતા હજી તો આપણે ખબર નથી કે ખરેખર આ લોકો ગયા કે નથી ગયા. ઘણી વખત તો આપણે એમાં ડાઉટ જતું હોય છે. બરાબર. મંગળ ઉપર જવાની બહુ બધી કોશિશો આપણી ચાલુ છે, કેટલા બધા મિશન આપણા ફેલ થઈ ગયા છે. બરાબર. તો હવે આપણે એમ કે ના ના, આ તો આ બ્રહ્માંડની જ બહારની વાત છે, આ ગેલેક્સીની જ બહારની વાત છે. તો જનરલી આ વસ્તુ ગળે ઉતરે નહીં. પણ જયારે જ્ઞાન ચક્ષુ આવે, જયારે ભગવદ્ ગીતા વાંચી અને સમજવાની કોશિશ કરે ને, ત્યારે આપણને ખબર પડે. કારણ કે ભગવાન કેવા છે? સર્વગ્રહ મંડળોના સ્વામી છે. બાજુમાં ફોટો છે સરસ મજાનો. બરાબર. દેવકીજી છે, ગર્ભવતી છે. ભગવાન છે અનંત બ્રહ્માંડના સ્વામી છે, અને ગર્ભમાં બિરાજી રહ્યા છે. તો એ સમયે રોજે રોજ આવતા, રોજે રોજ બ્રહ્માજી, શિવજી, નારદજી, બધા દેવી દેવતાઓ દરરોજ સવાર સાંજ ભગવાનને પ્રણામ કરવા આવતા, રોજે રોજ. અને ઇવન શિવજી તો એટલા કૃષ્ણ પ્રત્યે મોહિત હતા ને, કે તો પછી રેગ્યુલર આવતા. જયારે ટાઈમ મળે ને શિવજી, હું જઈ આવું, જયારે ટાઈમ મળે. મેં તમને આશ્યાસુર મહાદેવ વાળો પ્રસંગ કીધો છે ને, આવી ગયો છે ને લેવલ 1 માં. આપણે સમજી ગયા છો ને આશ્યાસુર મહાદેવ? હરે કૃષ્ણ. કોઈક તો જવાબ આપો. હા પ્રભુજી આવી ગયા. આવી ગયો ને? આ લેવલ 1 માં ચર્ચા થઈ ગઈ છે ને આશ્યાસુર મહાદેવ. ઓકે, યસ યસ. તો મહાદેવ તો એવી રીતના રેગ્યુલર આવતા. મહાદેવ છે રેગ્યુલર દર્શન કરવા આવતા. પછી તો ભગવાન જેમ મોટા થયા તો કે ભાઈ મારે રાસલીલામાં આવવું છે. તમને આ પ્રસંગની ખબર જ છે કે મારે રાસલીલામાં સંમિલિત થવું છે. તો કે ભાઈ આ વેશમાં નહીં, તો કે અહીંયા ખાલી ગોપીઓને એન્ટ્રી. તો મહાદેવ કે ભાઈ મને ગોપી બનાવી દો. યમુનાજીમાં સ્નાન કરે તરત એને સરસ મજાનો ગોપીનો શણગાર કરે. આજ પણ આપણે વૃંદાવન જઈએ તો આશ્યાસુર મહાદેવનું મંદિર નંદગ્રામમાં છે, અને ત્યાં ગોપેશ્વર મહાદેવ પણ છે. બરાબર. તો જે દેવોના દેવ આપણે જે મહાદેવ કહીએ, જે શિવ આપણે કહીએ, જે અજન્મા છે આપણે કહીએ છીએ. બરાબર. તો એ પણ હંમેશા કૃષ્ણજીની ઉપાસના કરતા હતા, બહુ જ મોહિત હતા, ખૂબ જ એને પ્રેમ કરતા હતા ભગવાન. બરાબર. આગળ બધા ડેમિગોડ્સ છે એ આવતા હતા. આપણે આ ચર્ચા થઈ ગઈ. હવે આગળ 7 ઋષિઓ અને 4 કુમારોના નામ. બરાબર. હવે કોઈને આવડે છે તો બોલી જાઓ 7 ઋષિઓના નામ. ચલો અનમ્યુટ કરીને બોલો ફટાફટ. એક નામ તમારી સામે છે, અગસ્ત્ય. પછી જમદગ્નિ, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, ગૌતમ, ગર્ગસ, કશ્યપ ઋષિ,
કશ્યપ ઋષિ સપ્તર્ષિમાં નથી આવતા ને, કશ્યપ ઋષિ નથી આવતા, ભારદ્વાજ બરાબર, બે રહી ગયા છે. ભારદ્વાજ આવી ગયા, ગૌતમ ગૌતમ ઋષિ. આવી ગયા, વશિષ્ઠ ઋષિ, જમદગ્નિ આવી ગયા, ભારદ્વાજ. વશિષ્ઠ, અને હજી એક બાકી રહી ગયા, વિશ્વામિત્ર. વિશ્વામિત્ર, વેદવ્યાસજી નથી આવતા. વિશ્વામિત્ર વિશ્વામિત્ર ના, વેદવ્યાસજી નથી આવતા, બરાબર. તો હવે જો તમારી સામે નામ છે અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, ભારદ્વાજ. તો આ 7 ઋષિઓ અને પછી 4 કુમારો. 4 કુમારો એટલે બ્રહ્માજીના જે 4 પુત્રો છે એ સનક, સનાતન, સનંદન અને સનત કુમાર. આ 4 કુમારો છે જે બ્રહ્માજીના, બરાબર. બ્રહ્માજીએ સૌ પ્રથમ ઉત્પન્ન કરેલા આ 4 કુમારો છે, બરાબર. અને તમને આપણે ગોલોક ચાર્ટમાં તમને યાદ હોય ને તો આપણે ભણી ગયા, સૌથી ઉપરનું જે સત્યલોક છે એની નીચેનું જે આઈ થિંક મહરલોક છે એ આમનું છે, 4 કુમારોનું, બરાબર, એમનું ધામ છે. તો શું કામ આ આપણે પ્રશ્ન કર્યો છે? તો કે અહીંયા 6થા શ્લોકની અંદર ભગવાન એમ કે છે કે સપ્તર્ષિઓ, જે 7 ઋષિઓ આપણે જોયા, અને એમની પૂર્વેના 4 મહર્ષિઓ, એટલે કયા 4 કુમારો, આ બધા, અને 14 મનુઓ. કેટલા મનુઓ? માનવ જાતિના પૂર્વજો. આપણે બધા કોના પુત્રો છીએ? મનુના. તો 14 મનુ, 7 ઋષિઓ અને 4 કુમારો, આમ મળીને ટોટલ 25. બાકી બધું એ કે આ બધા આમાંથી આવે છે. અને આ બધા ક્યાંથી ઉત્પન્ન થયા? ભગવાન કે મારા મનમાંથી બધાને ઉત્પન્ન કરેલા છે, બરાબર. આ બધાને મેં ઉત્પન્ન કર્યા છે, અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા બધા જીવો આમનામાંથી આવે. પણ આપણે તો ભણાવવામાં એવું આવેલું છે ને, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, ને આપણે તો બંદરમાંથી આવ્યા છીએ, ને આપણા પૂર્વજો છે વાંદરા છે, કઈ ને કઈ એવું ભણાવી દીધું છે ને. એટલે આપણા અત્યારના બાળકોને ભણાવે તો એમ લાગે કે આ કેવી વાતો કરો છો, આપણા પિતાજી મનુ હતા. હવે આમ તમે લોજિક થી વિચારો ને તોય તમે આ વસ્તુ સ્વીકારી શકો. હું તમને એમ કહું કે ભાઈ તમારા પપ્પા, એના પપ્પા, એના પપ્પા, એના દાદા હતા, બરાબર. આપણે જનરલી 3, 4, 5 પેઢીના તો નામે આવડતા હોય, 5 પેઢી, 7 પેઢીના ઘણા નામ આવડતા હોય, પણ આપણી પાસે 6ઠી પેઢીનો ફોટો ન હોય. હોય? મારી પાસે જ નથી. 5મી પેઢી, 6ઠી પેઢીના ફોટા ના હોય, કારણ કે ત્યારે ફોટોગ્રાફીની હતી નહીં સિસ્ટમ, બરાબર. હવે એમ કે આપણે એમ કે 8મી પેઢીનો ફોટો ના હોય, આપણે એમ કે 12મી, 15મી પેઢી, તો 15મી પેઢીનું તો આપણે નામે ના આવડતું હોય. આવડતું હોય 15મી પેઢીનું નામ ના હોય, ફોટો ન હોય, કાંઈ નહીં. તો 15મી પેઢી નહોતી, એનો મતલબ એવો થાય કે ભાઈ નામ ખબર નથી, એનો આકાર ખબર નથી, બરાબર. તો એ આપણે પેઢી નહોતી, એનો મતલબ એવો થાય. એવું કોઈ દી બને નહીં ને, કોઈક તો હશે ને આપણા દાદા, દાદા, એના પરદાદા, એના દાદા, દાદા કરીને. તો એ રીતના શાસ્ત્ર આપને ક્લિયર લખી. જો આપણે આધાર કાર્ડમાં આપને લખીને આપે કે ભાઈ નામ શું છે, તો કે જિગ્નેશ દિનેશભાઈ કોશિયા. અચ્છા, જિગ્નેશભાઈ પપ્પાનું નામ શું? તો દિનેશભાઈ. બરાબર. કોને કીધું? તો કે ભાઈ મમ્મીએ કીધું, મારા પપ્પાનું દિનેશભાઈ છે. હું નાનપણથી મને ખબર છે મારા પપ્પાનું નામ દિનેશભાઈ છે. અચ્છા, કોઈ પુરાવા છે? તો કે હા, આધાર કાર્ડમાં લખ્યું છે ભાઈ દિનેશભાઈ છે. અચ્છા, આધાર કાર્ડ ઉપર વિશ્વાસ છે, પણ ભગવદ ગીતા ઉપર વિશ્વાસ નથી. કે ભગવદ ગીતામાં કે છે કે ભાઈ તમારા પિતા છે કોણ છે? તો કે અહમ બીજ પ્રદ પિતા, હું તમારો બધાનો પિતા છું, કૃષ્ણ છે, બરાબર. અને આપણા બધાની ઉત્પત્તિ તો કે આમાંથી થઈ છે. આમાં વિશ્વાસ નથી, આધાર કાર્ડ ઉપર વિશ્વાસ છે, બરાબર. આ એક ડોક્યુમેન્ટ છે, એના ઓથેન્ટિક ડોક્યુમેન્ટ. ઓકે. તો હવે જો કોઈ ભગવાનના પવિત્ર નામનો જપ કરી શકે તો પછી કૃષ્ણનો મહિમા જાણવાની શું જરૂર? આનો પ્રશ્ન મેં તમને શરૂઆતમાં પૂછી લીધો કે ભાઈ નામનો ખાલી જપ કરીએ ને તોય આપણે ભગવત ધામ જઈ શકીએ છીએ. તો મહિમા જાણવાથી, તો તમે બધાએ જવાબ આપ્યો. તો કૌશિકા માતાજીએ જવાબ આપ્યો તો કે કૃષ્ણ પ્રત્યેનો ભાવ, પ્રેમ, શ્રદ્ધા વધે. વિલાસ પ્રભુએ જવાબ આપ્યો હતો, બરાબર. હવે અહીંયા કે છે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે ને, જો ભગવદ ગીતામાં ભગવાન જે કે છે એનામાં તમને દ્રઢ વિશ્વાસ હોય તો ભગવાન એમ કે છે કે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ જાય, અનન્ય ભક્તિમાં પરોવાઈ જાય. અને આમાં કોઈ ડાઉટ નથી. નાત્ર ન અત્ર સંશય, બરાબર. કોઈ આમાં શંકાને સ્થાન નથી. સો અવિકલ્પેન યોગેન, અવિકલ્પેન, કોઈ વિકલ્પ વગરની ભક્તિની અંદર જોડાઈ જાય. યોગેન, બરાબર. યોગેન એટલે ભક્તિ, એમાં જોડાઈ જાય, એમાં કોઈ ડાઉટ નથી. પણ ક્યારે તમે એમાં જોડાવ? તો કે તમે દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. શેમાં દ્રઢ વિશ્વાસ? તો કે ભાઈ ભગવાનનું જે યોગ અને ઐશ્વર્ય ભગવદ ગીતામાં કે છે ને એમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે, તો જ આ વસ્તુ શક્ય બને, બાકી શક્ય નથી. કારણ કે જો ભૌતિક જગતની અંદર તમને કોઈને પ્રેમ થાય, કોઈ પ્રત્યે એટ્રેક્શન થાય ખાસ તો આપણે શું જોઈએ? તો કે એનું ઐશ્વર્ય જોઈએ. કેટલી ગાડી છે, કેટલા બંગલા છે, ખેતીવાડીની જમીન છે કે નહીં, કેટલું ભણેલો છે છોકરો, કેટલો એની સેલરી કેટલી છે, આ બધું જોઈએ એટલે આપણે શું થાય?
એટ્રેક્શન થાય. એટલા માટે ભગવાન છે જયારે જયારે આવે ધરાતલ ઉપર તો એનું ઐશ્વર્ય પ્રગટ કરે આપણી સામે. બરાબર, કે આપને એમ થાય ઓહો મારા પિતા છે કેટલા ઐશ્વર્યવાન છે, બરાબર, કેટલું બધું છે એમની પાસે, તો આપણે એટ્રેક્શન થાય ને તો આપણે એની પાસે જવાની ઈચ્છાને વ્યક્ત કરીએ. અહીંયા બીજો એક સુંદર મજાનો પ્રસંગ છે, તમને બધાને ખબર હશે. કયો પ્રસંગ છે આ? કોને ખબર છે? મથુરાનો પ્રભુ. ભગવાન ભગવાન કૃષ્ણ જયારે 11 વર્ષની ઉંમરે વ્રજ છોડી અને મથુરામાં જયારે એની એન્ટ્રી થાય કૃષ્ણ અને બલરામની, બરાબર, આ એ સમયનો પ્રસંગ છે. બરાબર, તમે જો કે બધા નાના નાના બાળકો હાર લઈને જાય છે, બધાને ખબર છે કે ભાઈ અમારા તારણ હાર આવી ગયા, અમારા કૃષ્ણ બલરામ આવી ગયા, અમારા તારણ હાર આવી ગયા છે. બરાબર, તો ભગવાનનું ઐશ્વર્ય કેવું છે તમે જોવો તો દૂર દૂરથી પણ, અહીંયા તમે જો ને ટેરેસ ઉપર પણ માણસો ઉભા છે, ત્યાંથી પણ જોવે છે કૃષ્ણ અને બલરામ એઝ ઇટ ઇઝ, દૂરથી પણ દેખાય. એવું નહીં કે ઓલું બાયનોક્યુલર એમ જોવું પડે કે ના ના દૂરથી દેખાય છે, ઝીણા એવા કૃષ્ણ દેખાય, બહુ ચોખ્ખું નથી દેખાતું, આવું નહીં. ગમે એટલા દૂર ઉભા હોય, ભગવાનનું ઐશ્વર્ય જોરદાર પ્રગટ થાય છે અને બધા જોઈ શકે છે. ભગવાનનું ઐશ્વર્ય એવું છે. તો હવે આ જે અધ્યાયની એક ખાસ સ્પેશિયાલિટી કહીએ કે વિશેષતા કહીએ આ અધ્યાયની અંદર, કે આની અંદર ચતુશ્લોકી ગીતા આવે છે. કોઈ એમ કે ભાઈ 700 શ્લોક કેમ યાદ રહે? 700 શ્લોક યાદ રહેતા નથી, કઈ બીજો રસ્તો આપો. તો મેં તમને કીધું હતું કે 700 માંથી 108 છે ને એ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, ભાઈ તમે 108 ઇમ્પોર્ટન્ટ શ્લોકો કરી શકો છો. તો કોઈ એમ કે પ્રભુજી 108 શ્લોકે નથી યાદ રહેતા, બહુ અઘરું પડે છે. તો અહીંયા ભગવાન પોતે આપણને 4 શ્લોક આપે છે અને યાદ રાખવું સરળ છે. જો એક માળા હોય આપણી જપ કરવાની, એમાં કેટલા મોતી હોય? પારા 108. 108. હવે 108 છે 108, એમાં 10 પછી પોઈન્ટ મૂકી દો એટલે 10.8 થઈ ગયું ને. 10.8 થી ચતુશ્લોકી ગીતા ચાલુ થાય છે. 10.8 થી ચતુશ્લોકી ગીતા ચાલુ થાય. તમને કોઈ પણ ગમે ત્યારે અડધી રાત્રે ઉઠીને પૂછે ચતુશ્લોકી ગીતા કયા અધ્યાયમાં, તમને યાદ રહી જાય 10.8. બરાબર, માળામાં કેટલા મોતી? તો કે 108. 108, 10 પછી પોઈન્ટ મૂકી દો એટલામો શ્લોક. 10.8 થી ચતુશ્લોકી ગીતા ચાલુ થાય. 4 શ્લોક છે એટલે 10.8, 10.9, 10.10 અને 10.11. આ જે 4 શ્લોક છે ને ચતુશ્લોકી ગીતા કહેવાય. અને આખી ભગવદ ગીતા છે આની અંદર આવી જાય છે. શરૂઆત કરીએ પહેલા શ્લોકથી. શું કે છે ભગવાન? તો કે અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. કોઈને ભગવદ ગીતાના શ્લોક કંઠસ્થ કરવા હોય ને તો આ શ્લોકથી કંઠસ્થ કરવાનું. આ શ્લોક અને આનો ભાવાર્થ કંઠસ્થ કરવાનો. પહેલો આ શ્લોક કંઠસ્થ કરવાની કોશિશ કરવાની. બરાબર, કારણ કે આની અંદર ભગવાન પોતાના વિશે કહે છે. શું કહે છે? કે સમસ્ત દિવ્ય અને ભૌતિક વિશ્વનું કારણ હું છું, પછી બધી વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે. બરાબર, અહમ સર્વસ્ય પ્રભવો, મારામાંથી બધું ઉત્પન્ન થાય. મત સર્વમ પ્રવર્ત, તે મારા કારણે બધું ચલાયમાં છે. કઈ ઓટોમેટિક છે નહીં. સાયન્ટિસ્ટો કે ઘણા બુદ્ધિજીવો એમ કે ના ના એ તો બધું ઓટોમેટિક છે. વરસાદ એની મેળે પડે ને અનાજ ઉગે ને આપણે ખાઈએ ને પવન આવે ને, બરાબર, એ બધું પૃથ્વી ફરે ને આ બધું ઓટોમેટિક છે. અરે ઓટોમેટિક કાંઈ નથી. તમારે ઘરની અંદર પંખો ફરે ને એ ઓટોમેટિક નથી, એ તમારે ઉભો થઈને સ્વિચ ચાલુ કરવી પડે. તમારી પાસે બહુ પૈસા હોય, કદાચ તમારી પાસે રિમોટ વાળો પંખો હોય, પણ તોય રિમોટ હાથમાં લઈને બટન તો દબાવવું જ પડે તો જ પંખો ચાલુ થાય. બરાબર, બહુમાં બહુ તો તમારી પાસે કદાચ વોઇસ સેન્સર વાળા હોય તો તમારે બોલવું તો પડે જ, તો જ એ પંખો ચાલુ થાય. ઓટોમેટિક કઈ છે નહીં. એને કઈ ખબર ના પડી જાય ના તમે આવ્યા છો પંખો ચાલુ, ના એવું નથી. અને એવું હોય તો એમાં સેન્સર તો હોય, એમાં બરાબર કોઈકની બુદ્ધિ વપરાયેલી છે. મતલબ ઓટોમેટિક કઈ નથી. એની પાછળનું એક કારણ છે. શું છે? તો કે મત સર્વમ પ્રવર્તતે, મારા કારણે છે એ બધું. અને ઇતિ મત્વા ભજન્તે મામ, આવું કોઈ જાણી લે. શું જાણી લે? તો કે બધાનું ઉત્પત્તિ કરતા કૃષ્ણ છે અને બધાના અને કૃષ્ણ કારણે બધું ચલાયમાન છે. આ બે વસ્તુ જાણી લે. અને આવી રીતના ઇતિમત્વા ભજન્તે, ભજન્તે એટલે ભક્તિ. ફરીથી જો કે છે ને કે ઇતિમતા ભજન્તે, આવું જાણીને મારી ભક્તિ કરે તો બુધા ભાવ સમન્વિત, એને બુદ્ધિમાન કહેવાય. બરાબર, કોણ ખરેખર બુદ્ધિમાન કોણ છે? ભગવાન વ્યાખ્યા આપે છે. આપણને એમ થાય જેનું આઈક્યુ વધારે હોય, જે IAS હોય, બરાબર, અઘરી એક્ઝામો જે ક્રેક કરે, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, સાયન્ટિસ્ટ હોય, એ બુદ્ધિમાન છે. ભગવાન કે નહીં. બુદ્ધિમાન કોણ કહેવાય? બુદ્ધિ કેવી રીતના વિકસાવવાની છે? તો કે બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, કે બધાના ઉત્પત્તિ કરતાના કૃષ્ણ છે અને બધી વસ્તુ એના કારણે ચાલી રહી છે. કઈ ઓટોમેટિક નથી, બધું વેલ પ્લાન છે. બધું વેલ પ્લાન કરેલું છે. કોનો જન્મ ક્યાં થશે, બરાબર,
ક્યાં દુકાળ પડશે, ક્યાં કેટલો વરસાદ પડશે, બધું વેલ પ્લાન વેલ મેનેજ ચાલી રહ્યું છે. એવું એવું કઈ છે જ નહીં ક્યાંય કઈ ઓટોમેટિક થાય છે ભગવાનને કઈ ખબર નથી. ના ના, બરાબર. તો આ વસ્તુ ખબર પડે. પણ આપણે તો ઇતિમત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા, આપણે તો બુદ્ધિમાન એને માનીએ જે એવું માને ડાર્વિન નો ઉત્ક્રાંતિવાદ સાચો છે. અથવા તો બીજી એક થિયરી છે બિગ બેંગ થિયરી. તમે ગૂગલ ઉપર સર્ચ કરશો તો આવશે બિગ બેંગ થિયરી. એમાં શું છે તો કે ભાઈ વૈજ્ઞાનિક એવું માને છે કે પેલા મોટો એક ધડાકો થયો, મોટો બ્લાસ્ટ થયો ને પછી એમાં એક કોષી જીવ ઉત્પન્ન થયા, પછી દ્વિકોષી, અને એમ કરતા કરતા એમાં પેલા કે જળચરો ઉત્પન્ન થયા, અને પછી ઓલા રેંગતા કહેવાય ને સાપ ને એ બધા, એમ કરતા કરતા પછી એમાં માણસ ઉત્પન્ન થયા. વિચાર કરો, નાના છોકરાને પૂછીએ તો ખબર પડે કે બ્લાસ્ટ થવાથી સર્જન ના થાય, બ્લાસ્ટ થવાથી હંમેશા વિનાશ જ થાય. આપણે દિવાળી ઉપર બ્લાસ્ટ કરતા જ હોય, સુતરી બોમ્બ ફોડતા હોય. ક્યારે સર્જન થયું એકાદો સુતરી બોમ્બ ફોડ્યો તો આજે બારે, બરાબર, આપણે કહેવાય કે આપણું બાઇક પડ્યું હતું, બાઇક ની બાજુમાં સુતરી બોમ્બ ફોડ્યો, પછી 2 બાઇક થઈ ગયા. પેલા 1 બાઇક હતું ને હવે 2 બાઇક થઈ ગયા, સર્જન થયું. આવું આવું જોયું કોઈ દી? આપણા સાયન્ટિસ્ટોને ખરેખર કેવું જોઈએ કે બિગ બેંગ થિયરી જો ખરેખર સાચી હોય, બરાબર, તો તમારી જે નાની લેબોરેટરી હોય એમાં એકાદો મોટો બ્લાસ્ટ કરો, અમે તમને આપશું, તમારે જે કઈ પ્રોવાઈડ હશે મટીરિયલ અમે આપશું, તમે કરો. તો કદાચ મોટી લેબોરેટરી બની જાય નાની હોય એમાંથી. અથવા મૂર્ખાઓને પૂછો કે ભાઈ ચાલો બિગ બેંગ થિયરી આપણે માની લે સાચી છે, બ્લાસ્ટ થયો અને સર્જન થયું, તો બ્લાસ્ટ થયો ને આરડીએક્સ ભરવા કોણ ગયું હતું પેલા બોમ્બ ની અંદર? બરાબર, એ તો બરાબર બોમ્બ તો બનાવ્યો હશે, પછી એમ ઓલી સૂતડી હોય તો સૂતડીમાં દિયાસળી બરાબર કોણ મૂકવા ગયું હતું? બ્લાસ્ટ થયો માની લઈએ, બરાબર, દિવાસળી કોણ મૂકવા ગયું હતું? હળગાવા તો કોઈ ગયું હશે ને? આના જવાબ ના હોય પાછા. ના ના, બ્લાસ્ટ થયો હતો. મૂર્ખા, આવી બધી ફિલોસોફી. અમારે તો ભાઈ પીએચડી કરવાનું હોય અને અમારે આવા બધા રિસર્ચ મૂકવાના હોય, એનાથી અમને રોયલ્ટી મળે, ગવર્મેન્ટ અમને પૈસા આપે, બરાબર. એકચ્યુઅલી આવું હોય છે. તો આવી બધી થિયરીઓ આપણે ભણ્યા છીએ એટલે આપણે ખબર જ નથી પડતી, અને આપણે આ બધી વસ્તુ સાચી પણ માનીએ છીએ, અને આપણે આપણા શાસ્ત્રોને મિથ માનીએ છીએ. બરાબર. મેં તમને આની પહેલા વાત કરી, તમને એક ઇન્ટરવ્યુ જોતો હતો, અઘરામાં અઘરું રોકેટ સાયન્સ, બરાબર. રોકેટ સાયન્સ ના જે રિસર્ચ કરતા, જે શોધ કરતા છે, એમના ગુરુ એમ કે છે કે મેં રેફરન્સ વેદોમાંથી લીધો છે. અને આ તો એ કે છે, પણ જે નથી કહેતા ને એ બધાએ રેફરન્સ તો વેદોમાંથી લીધો છે. આમાં કોઈ ડાઉટ જ નથી, કારણ કે સૌથી પુરાતન કોઈ જ્ઞાન હોય તો વેદો છે, બરાબર છે. મેં તમને આની પહેલા વાત કરી હતી, જયારે અંગ્રેજોને છે ને કપડા પહેરવાની ખબર નહોતી પડતી ને, ત્યારે આપણા 650 ગુરુકુળ હતા, 6.5 લાખ ગુરુકુળ હતા, 6.5 લાખ ગુરુકુળ, અને એમાં 56 કે 58 પ્રકારની વિદ્યાઓ ભણાવવામાં આવતી હતી. ત્યારે આપણને બધી ખબર હતી, આપણે સરસ મજાની બાર્ટર સિસ્ટમ ચાલતી હતી, બરાબર, એકદમ પરફેક્ટ રીતના ચાલતું હતું. ભાઈ કુંભાર હોય, બરાબર, એ ધારો કે મટકું બનાવે છે અને ખેડૂત છે એ ઘઉં ઉગાડે છે, તો કુંભાર છે મટકું આપી આવે, ખેડૂત પાસેથી ઘઉં લઈ આવે છે. તો આવી રીતના સરસ મજાની એક બાર્ટર સિસ્ટમ આપણે તો બરાબર અનાદિકાળથી ચાલતી હતી. એ બધાને ખબર નહોતી શું બિઝનેસ કહેવાય, ત્યારે આપણે બધા બિઝનેસ કરતા હતા, બરાબર. પણ આપણને તો આવું બધું ભણાવી દીધું, આપણને ચેતનામાં આવતું નથી. હવે આગળ કે છે, જો પેલા શ્લોકની અંદર ભગવાને પોતાના વિશે કીધું છે, અને બીજા શ્લોકની અંદર ભગવાન એના ભક્તો વિશે કહે છે. શું કે છે કે ભાઈ મચ્ચિત્તા, મચ્ચિત્તા એટલે જો અહીંયા પાછી મનની વાત આવે છે કે મારા ભક્તોનું મન મારામાં છે, વિચાર મારામાં છે. મદગત પ્રાણા, મદગત પ્રાણા એટલે એનું જીવન પૂર્ણપણે મારી સેવામાં લાગેલું છે, બરાબર. હવે આપણને એમ થાય કે ભાઈ ભગવાન મને તમારામાં હોય, તમારા માટે જીવતા હોય, તે બધા કરે શું પછી આખો દી? તો ભગવાન કે બોધ્યંત પરસ્પરમ, એ શું કરે તો કે એકાબીજાને બોધ આપે. આપણે બધા અહીંયા સવારમાં મળીએ, અત્યારે 45 જણા, આટલો મહત્વનો સમય સવારનો, બરાબર. અને આપણે શું કરીએ છીએ તો એકાબીજાને બોધ આપીએ. તમે મને જ્ઞાન આપો, હું તમને જ્ઞાન આપું. શું કરીએ? બોધ્યંત પરસ્પર. તો બોધ્યંત પરસ્પર તમારું કરીએ, બરાબર. અથવા તો કોનું કરીએ તો કે કથન્યસ્ત મામ, બોધ્યંત કરે એટલે શેનું? શેર બજારનો બોધ આપીએ છીએ એકબીજાને? તો કે ભગવાન કે ના, કથયંસ્ત મામ, મારી કથાઓને. અચ્છા, તો કેટલી વાર કરે? 10 મિનિટ, 15 મિનિટ, અડધી કલાક, કલાક? ભગવાન કે નહીં, નિત્યમ. શું કે છે કે નિત્યમ. સવારે 4:30 વાગે, 3:30 વાગ્યાના ઉઠે, ફ્રેશ થઈને મંગળા આરતીમાં બેસી ગયા હોય, 4:30 વાગે. વૃંદાવન જાવ તો 4:10 મંગળા આરતી ચાલુ થઈ જાય. તો ઘણા બધા 4:10 થી ઓનલાઈન હોય, બરાબર. પેલા વૃંદાવનમાં રાધા શ્યામ સુંદરના દર્શન કરે, પછી આપણે મંગળા આરતીમાં એટેન્ડ કરે. તો સવારના 3:30 વાગ્યાના હોય તો કન્ટિન્યુઅસ આખો દિવસ સતત શું તો કે ભગવાનનું ચિંતન, ભગવાનનું કીર્તન, કઈ ને કઈ. ઇવન બિઝનેસ કરતા હોય તો ત્યાં એનું ભગવાનનું નામ રટણ કંઈક ને કંઈક ચાલુ જ હોય.
તો કે નિત્યમ. અચ્છા, આવું કરે તો શું થાય? એને પછી કંટાળો નહીં આવતો હોય ભગવાન આખો દી તમારું નામ લેવાનું? તો ભગવાન કે ના ના, તુષ્યંતી ચ રમંતી ચ. મારા ભક્તોને ખૂબ જ આનંદ આવે છે, એને પરમ સંતોષ અને પરમ આનંદનું અનુભવ થાય છે. હવે તો આ વસ્તુ એવી છે કે જેને ખરેખર આ રસ લીધો હોય એને આ વસ્તુની ખબર હોય. હું તમને એમ કહું, ના ના, ગુલાબજાંબુ બહુ ગળ્યા હોય, બહુ મજા આવે, બહુ મજા આવે. હું વાતો કરું તમને કઈ ખબર ના પડે, એને તમારે એકવાર ચાખવું જ પડે કે ના ના, પ્રભુજી કહેતા હતા કે એ તો બરાબર ગળ્યા જ છે ને મજા આવે છે ખાવાની. એટલે આ એવું છે કે જપ કરીએ એમાં ખરેખર કેવો રસ આવે છે એના માટે કોઈ શબ્દ નથી, એના માટે કોઈ વર્ણન નથી કે ના ના આવો રસ આવે છે ને આવી મજા આવે છે. એ ખરેખર તમે એક વખત ચાલુ કરી દો, બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને તમે ચાલુ કરશો અને તમે કૃષ્ણને સેન્ટરમાં રાખીને બધા કામ કરવા માંડશો તો તમને અનુભવ થશે કે તમારા કામ પેલા થતા હતા અને એ કામ અત્યારે થાય છે, એની અંદર શું ફરક છે. 100% ડિફરન્ટ જોવા મળશે. જે કામ તમે પેલા 3 કલાકે કરતા હતા ને એ કામ હવે તમે અડધી કલાકમાં કરશો. જે કામ પેલા તમે મોઢું બગાડીને કરતા હતા ને એ કામ અત્યારે તમે ખુશી ખુશી કરશો. બરાબર, એનું એક કામ કરવાનું છે, પણ એપ્રોચ છે ચેન્જ થઈ જાય છે ભગવદ ગીતા વાંચીને. બરાબર છે. તો સંતોષ અને આનંદની અનુભૂતિ, આપણે આનંદ ને સંતોષ માટે સવારથી લઈને રાત સુધી મથતા હોઈએ, પણ ભગવદ ગીતા વાંચીએ જ નહીં તો આપણે ખબર પડે નહીં કે ખરેખર કઈ રીતના આનંદ મળે. હવે ભગવાન આગળના શ્લોકમાં કહે છે કે ભાઈ આ ભક્તો આટલું બધું કરે છે, સવારથી લઈ અને સાંજ સુધી ભગવાનનું કીર્તન કરે, બોધ આપે, તો ભગવાન શું કરે? રિટર્ન ગિફ્ટમાં કઈ કરે છે? તો ભગવાન કે યસ, તેસામ સતત યુક્તા નામ ભજતામ પ્રીતિપૂર્વકમ, કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરે છે. અને જો અહીં ફરીથી કહે છે શું? ભજતામ. અહીં ક્યાં એમ કે છે કે હિમાલયની ગુફામાં જઈને જે યોગ કરે છે, પ્રીતિપૂર્વકમ યોગ કરે હિમાલયની ગુફામાં, અથવા પ્રીતિપૂર્વકમ જ્ઞાન યોગમાં આગળ વધે છે, વેદો વાંચે છે પ્રીતિપૂર્વકમ. ભગવાન કહે છે ના ના, પ્રીતિપૂર્વકમ સવારમાં ઉઠીને વેદો વાંચો કે છે. ભગવાન ક્લિયરલી કહે છે ભજતામ, જે મારી ભક્તિ કરે છે, જે મને પ્રેમ કરે છે. તો ભજતામ પ્રીતિપૂર્વકમ, તો ભગવાન તમે શું કરો છો? તો કે દદામી બુદ્ધિ યોગમ. હું તમને કહું છું વારંવાર કે કોણ બુદ્ધિ યોગમ કરશે? ભગવાન કે હું કરીશ. હૃદયમાં પરમાત્મા સ્વરૂપે હું બેઠો છું, દદામી બુદ્ધિ યોગમ, હું અંદરથી એવો બુદ્ધિ યોગ આપીશ. અચ્છા, બુદ્ધિ યોગ આપશો, કેવો બુદ્ધિ યોગ આપશો? શેર બજારનું જ્ઞાન આપશો? પોલિટિક્સ કઈ જ્ઞાન આપશો? ભગવાન કે નહીં, તમ યેન મામુ પયાંતિ તે, તમ યેન મામુ પયાંતિ તે, મતલબ મને પ્રાપ્ત કરશે. હું એને એવો બુદ્ધિ યોગ આપીશ ને કે અહીંથી માથાકૂટમાં છૂટી જશે ને અલ્ટિમેટલી મારા ધામમાં આવી જશે. બરાબર. તો મેં આની પહેલા પણ કીધું હતું કે જ્ઞાન અને વૈરાગ્ય છે એ ભક્તિના પુત્રો છે. તમે ભક્તિમાં આગળ આવો તો જ્ઞાન તો એનો પુત્ર છે, ઓટોમેટિક જ્ઞાન આવશે. નરસિંહ મહેતા છે, બરાબર, નરસિંહ મહેતા ક્યાંય લેવલ 1 લેવલ 2 ભક્તિ શાસ્ત્રી કરવા ગયા હતા કે સાંભળ્યું જ કોઈ? પણ છતાં એને જ્ઞાન તો બધું હતું નરસિંહ મહેતાને. એને ખબર હતું જીવનનું ધ્યેય શું છે, પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, મારે ક્યાં જવાનું છે. બરાબર, ક્યારેય સુખ દુઃખમાં વિચલિત થતા નહોતા. ભગવાન જેવા ગુણો ભક્તને આપે છે બધા ગુણોથી બરાબર વિભૂષિત હતા ને નરસિંહ મહેતા. તો આ બધું જ્ઞાન ક્યાંથી આવે છે? ભગવાન કહે છે દદામી બુદ્ધિ યોગમ. પણ હવે આપણે એવું નહીં વિચારવું તો ભાઈ આપણે 8 થી છે ને ભગવદ ગીતા લેવલ 1 લેવલ 2 બધું બંધ, દદામી બુદ્ધિ યોગમ અંદરથી થશે, એમ નહીં થાય. એ તો અનન્ય ભક્તિ. નરસિંહ મહેતાનું જે સ્ટેજ છે એ જુદું છે, સડ ગોસ્વામી ગણનું જે સ્ટેજ છે એ જુદું છે, આપણી જે લાયકાત, આપણું ક્વોલિફિકેશન જુદું છે. બરાબર, એટલે એમ કમ્પેરિઝન નહીં કરવાનું. આપણે આને સાધન બનાવી, જ્ઞાન અને સાધન બનાવી અને જ્ઞાનને ભક્તિમાં લગાડવાનું છે. બરાબર, એને તો દદામી બુદ્ધિ યોગમ થાય, આપણને નહીં થાય. હા, આપણને પણ થશે. અને આ બધા ભક્તોનો અનુભવ છે. જેટલા ક્લાસ લેતા હોય, જેટલા રેગ્યુલર રીડિંગ કરતા હશે ને એ બધાનો પોતાનો અનુભવ છે કે ક્યારેક એવા પ્રશ્ન આવી જાય કે તમે કોઈ દી પ્રશ્નનો જવાબ સાંભળ્યો પણ ના હોય, ક્યારેય નહીં, પાસ્ટમાં કોઈ દિવસ કોઈ આચાર્યના લેક્ચરમાં કઈ સાંભળ્યું ન હોય, તમે વાંચ્યું પણ ના હોય, પણ તમે એનો શાસ્ત્રોક્ત જવાબ આપી શકો છો. બરાબર, કે જે બીજા બધા એગ્રી કરે એવો જવાબ તમે આપો. ક્યાંથી આવે આ જવાબ? ધેટ ઇઝ દદામી બુદ્ધિ યોગમ. કોણ કરે? કૃષ્ણ કરે છે. બરાબર, તો ખૂબ મહત્વનું છે. અને આગળ હવે 11મા શ્લોકમાં ભગવાન કહે છે કે અચ્છા, તમે બુદ્ધિ યોગ આપો છો, બીજું કઈ આપો છો? તો કે યસ, હું ભક્તો ઉપર મારી વિશેષ કૃપા વરસાવું છું. તે સમયવા અનુકંપાર્થ, મારી અનુકંપા છે મારા ભક્તો ઉપર. આપણે શું કામ મંગલાચરણમાં ભગવાનની અનુકંપા માટે પ્રાર્થના કરી કે ભગવાન તમારી કૃપા મારા ઉપર બનાવી રાખજો, કારણ કે એની કૃપા વગર કોઈ એને પ્રાપ્ત ના કરી શકે. તમે એમ કહો ના ના, હું વેદો વાંચી લઉં, ભગવદ ગીતા વાંચી લઉં, હું બધું કરી લઉં અને હું મારા બળે કૃષ્ણને પામી જઈશ કે એને પ્રાપ્ત કરીશ, તો એ શક્ય નથી.
કારણ કે એની અનુકંપા સિવાય શક્ય નથી. એટલે ભગવાન કેવું એના ઉપર વિશેષ અનુકંપા કરું. કેવી અનુકંપા? તો કે એના હૃદયમાં નિવાસ કરનારો હું જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને હું દૂર કરું છું. કેવું? જ્ઞાન દીપેન ભાસ્વતા. મારા ભક્તના હૃદયમાં કઈ પણ અજ્ઞાન હોય તો હું જ્ઞાન પ્રગટ કરું છું. જેમ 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 ભક્તિમાં આગળ વધીએ ને ત્યારે આ અંધકાર છે દૂર થાય. આપણને અંધકાર ક્યાં છે? વંચાય તો છે, લાઈટ તો છે બધી, પણ જ્ઞાનનો અંધકારની વાત, અજ્ઞાનના અંધકારની વાત થાય છે. અત્યારે આપણે એમ થાય બહુ જ્ઞાન છે આપણને, ભગવદ્ ગીતા લેવલ 1 લેવલ 2 બધું કરી લીધું, પણ ખરેખર હજી આપણી પાસે આ જ્ઞાન છે અને પોપટિયું જ્ઞાન કહેવાય. કેવું જ્ઞાન કહેવાય? પોપટિયું જ્ઞાન. મુશ્કેલીના સમયની અંદર ભગવદ્ ગીતા યાદ આવે કે નહીં, આ મહત્વનું છે. કોઈ પ્રિયજન જતું રહીએ ત્યારે ભગવદ્ ગીતાના શ્લોક યાદ આવે આપણને? અશોચાનન્વ શોચસ્તોમ પ્રજ્ઞાવાદસ્ત ભાષસે ગતાસુ ન ગતાસુ ચ નાનું શોચંતી પંડિતા. આ યાદ આવે છે? પ્રિય પાત્ર જતું રહ્યું છોડીને ત્યારે નહીં યાદ આવે. બરાબર. તો આપણું જ્ઞાન છે પોપટિયું જ્ઞાન છે. પણ જેમ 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 સેવા કરતા જઈશું ને તો ભગવાન છે એ ચાર્જિંગ લાઈટ લઈને આવશે. ચાર્જિંગ લાઈટ લઈને આવશે અને અંજવાળું કરશે. પરીક્ષિત મહારાજ હતા, બરાબર, તો એમના જીવનમાં પણ ભગવાન છે એમના પ્રિય ભક્તને મોકલે છે ચાર્જિંગ લાઈટ લઈને. કોણ જાય છે? સુખદેવ ગોસ્વામીજી. બરાબર છે. એવી રીતના અહીંયા કપિલ મુનિ અને દેવહૂતિ માતાજી જાય છે, ભગવાન મોકલે છે. પછી હવે અર્જુનજી છે અહીંયા કન્ક્લુઝન આપે છે. જો અત્યાર સુધી તો બરાબર અર્જુનજી પ્રશ્ન પૂછે છે અને આપણને એમ થાય કે અર્જુનજીને કઈ ખબર નથી ભગવાન કોણ છે. હવે અહીંયા અર્જુનજી ખુલાસો કરી દે. શું કે છે? કે પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભગવાન. ભગવાન મને ખબર છે તમે જ પરમ બ્રહ્મ છો, પૂર્ણ પુરુષોત્તમ તમે છો, પરમ ધામ તમે, પરમ પવિત્ર તમે, પરમ સત્ય કોઈ હોય, પરમ સત્ય ધીમહિ. કોણ? તો કે કૃષ્ણ. પરમ સત્ય ધીમહિ. તમે શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલો અધ્યાય પહેલો શ્લોક પહેલો વાંચો તો એમાં પણ છે, બરાબર, કે સત્યમ ધીમહિ. એટલે જે પેલો શ્લોક છે સ્તુતિ કહેવાય, મંગલાચરણ કહેવાય. તો એમાં જે સત્યનો અર્થ ઘણા બધા નિરાકારવાદીઓ એની રીતના કરે છે કે ભાઈ સત્ય એટલે કહેવાય કે અમારા નિરાકાર, નિર્ગુણ નિરાકાર માટે સત્ય છે. પણ નહીં, અહીંયા અર્જુનજી તો કે છે પરમ સત્ય એ કૃષ્ણ છે, બરાબર, પરમ પવિત્ર પરમ ભગવાન. પછી તો કે સનાતન છો, તમે દિવ્ય છો, તમે આદિ પુરુષ છો, તમે અજન્મા છો, મહાનતમ છો. ઘણા બધા એમ કે ભાઈ આ તો ઠીક છે, અર્જુન તો એ તો કૃષ્ણનો બેસ્ટ ફ્રેન્ડ હતો અને મામા ફઈના ભાઈ હોય તો થોડોક વખાણ કરે. આપણે કરીએ ને મામા ફઈના ભાઈ હોય ને વળી ડોક્ટર કલેક્ટર હોય તો આપણે કઈક ના ના ભાઈ એ તો બહુ મોટો માણસ છે આમને તેમને આપણે કહીએ. તો ઘણા બધા એમ કે ના ના અર્જુન કે એમાં શું મોટી વાત છે? તો અર્જુન તરત આગળ બીજા શ્લોકમાં કે છે ભાઈ ખાલી હું કહું એવું નથી, નારદજી, અસિતજી, દેવલજી અને વેદવ્યાસજી જેવા સર્વ ઋષિઓ, પછી અંગીરા ઋષિ હોય, પર્વત ઋષિ, કેટલા બધા ઋષિઓ છે શ્રીમદ ભાગવતમમાં ઢગલાબંધ વર્ણન મળે. તો આપના વિશે આ જ સત્યનું સમર્થન કરે છે. શું? તો કે તમે જ પૂર્ણ પુરુષોત્તમ છો, તમારા સિવાય બીજું કોઈ ભગવાન છે જ નહીં. ક્લિયર કટ કે છે. સનકાદી ઋષિ, સનકાદી ઋષિઓ છે, સનત કુમાર છે, સપ્તર્ષિઓ છે, બધા શું કે છે? બરાબર, કે ભાઈ આ જ સત્ય છે. ભગવાન છે કોણ છે? તો કે કૃષ્ણ છે. એ રેફરન્સ આપે છે. હવે હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે ને એ સર્વથા હું સાચું મને સ્વીકારું. કોણ કે છે? અર્જુન એમ કે છે તમે મને પ્રભુ જે કીધું ને બધું સાચું, બરાબર. ન તો દેવો જાણે કે ન તો દાનવો જાણે. આપણે હમણાં વાત કરી એમ કે દેવો જાણતા હશે તો કે ના ના દેવો નહીં, દાનવ. કોઈ ભગવાનને જાણી શકે ને. કોણ જાણે? તો કે ભગવાન પોતાને સર્વ રીતના જાણી શકે. આપણે તો પ્રયત્ન કરી શકીએ. અને બીજું તમે જે કીધું છે ને, બરાબર, એ હું સ્વીકારું છું, સાચું મને. આપણે હોય તો મને અમુક શ્લોક તો યોગ્ય લાગે છે પણ અમુક શ્લોકમાં મને એવું લાગે છે કે આમાં એક લોચો છે, મને બહુ વિશ્વાસ નથી. ભગવાન એમ કે છે મત પરતમ ના અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. મને શંકા છે આમાં. મને ડાઉટ છે કે કૃષ્ણ કરતા તો શિવજી છે એ મોટાઓ. આપણે આમાં એગ્રી નથી કૃષ્ણજીના શ્લોક સાથે. પણ અર્જુન એવું નથી કહેતો. અને ગણેશજીએ ભગવદ્ ગીતા લખી છે, તમને બધાને ખબર છે ને, લખવા વાળા ગણેશજી છે. એ ગણેશજીએ વિરોધ નહોતો કર્યો ત્યારે કે ના ના ભગવાન એમ કે વેદવ્યાસજી તમે એમ કહો છો કે કૃષ્ણથી શ્રેષ્ઠ બીજું કોઈ છે ને, કૃષ્ણ એક જ ભગવાન છે, તો મારા પપ્પા શિવજી છે, એ ભગવાન નહીં. આપણે વિરોધ આનો, આપણે વિરોધનો આ શ્લોક હું નહીં લખું. ગણેશજી એવું કીધું હતું નહીં. ગણેશજીએ કીધું ના ના બરાબર તમે કહો છો, કૃષ્ણ ભગવાન છે, મત પરતરમ નાન્ય, સાચું છે, મેં લખ્યું છે.
આપણે વિરોધ નોંધાવે ના ના ભાઈ તમે કયો છો કૃષ્ણ ભગવાન એવું નહીં, ભગવાન બધાય હોય, ભગવાન તો માની બધાય ભગવાન. આપણી ફિલોસોફી છે જે કોઈ શાસ્ત્રમાં નથી, આપણે હાથે બનાવેલી ફિલોસોફી. તો આગળ કે છે હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ. અર્જુન છે ને આ તમે 15મા શ્લોકમાં જોવો ને તો કઈ બાકી રાખવા નથી માંગતા અર્જુનજી. બરાબર. પૂર્ણ પુરુષોત્તમ તો કે તમે છો. અચ્છા પૂર્વ પુરુષોત્તમ તમે છો તો સર્વના ઉદ્ભવ સ્થાન તમે નહીં હોય ને, તો અર્જુન કે ના ના સર્વના ઉદ્ભવ સ્થાન પણ ભગવાન તમે. કોણ? કૃષ્ણ. અચ્છા સર્વના ઉદ્ભવ સ્થાન હશો તો એકાદ બ્રહ્માંડ પૂરતા હશો ને, તો કે ના ના સમસ્ત જીવોના 84 લાખ જીવોના ઉત્પત્તિ કરતા કૃષ્ણ. આ તો 84 લાખ જીવોના હશે, દેવોના તો નહીં. ભલે દેવો 84 લાખમાં પણ દેવોના તો ના જ હોવા જોઈએ. શિવજીના, બ્રહ્માજીના, કુળદેવીના ઉત્પત્તિ કરતા કૃષ્ણ ના હોવા જોઈએ. તો અર્જુન કે નહીં, દેવોના દેવ પણ તમે છો અને એના ઉત્પત્તિ કરતાય તમે છો. અચ્છા તો એક વિશ્વના સ્વામી છો, તો કે ના ના બધા વિશ્વના સ્વામી તમે છો. અર્જુનજી એક પણ લૂપ હોલ્સ છોડવા નથી માંગતા. બરાબર. એક પણ કોઈને ડાઉટ જાય એવું એ નથી કરવા માંગતા. અને એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી જાણો, બીજું કોઈ જાણે નહીં. આપણે વાત કરી એમ કૃષ્ણને કોણ જાણે, તો કે કૃષ્ણ પોતે. આપણે પૂરા જાણી શકીએ, આપણે પ્રયત્ન કરી શકીએ ને જાણવાનો. અને આપણે ખાલી 0.0111 0.0001% જો કૃષ્ણ જાણી ગયા ને તોય આપણે ધામમાં વયા જાય. 1% તો બહુ મોટી વ્યાખ્યા છે. 0.0001% જો કૃષ્ણને જાણી લીધા છે ને તો આપણો તો ઉદ્ધાર થઈ ગયો છે. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું. જો આ છે ભક્તની બરાબર જે મનોકામના હોય ને એ આ હોય કે હું તમારું ચિંતન કેમ કરું, હું તમને યાદ કેમ રાખું. આપણે તો વૃંદાવન ગયા હોય, વ્રજ ગયા હોય તો આપણે તો શું ત્યાંથી આવીને આપણે ચિંતન શેનું હોય, તો કે હા વૃંદાવન ગયા હતા ને એ બાકે બિહારની મંદિરની સામેની શેરીમાં લસ્સી હતી ને જોરદાર હતી. ઓ ભાઈ બહુ મજા આવી. કોઈ પૂછે કે આ વૃંદાવન લસ્સી પીજો તમે, અમે અહીંયા લસ્સી પીવા ગયા હતા, વૃંદાવન ગયા હતા ત્યાં. આપણી ઇન્દ્રિય તૃપ્તિ કેમ કરવી? આપણે જનરલી મંદિરે જતા હોય ને આપણી ઇન્દ્રિય તૃપ્તિ પહેલા વિચારી, ત્યાં ફરવા મજા આવશે, રૂમ સાળો છે, એસી રૂમ છે ભાઈ, બરાબર, આ બધું પેલા વિચારીએ. ભગવાનના દર્શન તો કે ત્યાં બહુ ટ્રાફિક હતો ને બહારથી દર્શન કરી લીધા, ટ્રાફિક બહુ હતો અંદર, બહારથી આપણે ધજાના દર્શન કરી લઈને તો બધું આવી ગયું. ઘણા બધા આવું જ્ઞાન પીરસતા આવે આપણને, એ તો બહારથી ધજાના દર્શન કરી લઈને બધું આવી, તો પછી ઘરે જ રહે ને ભાઈ, જવાની જ જરૂર નથી ને. બરાબર. એટલે હે જનાર્દન, હે કૃષ્ણ, હે પરમ યોગી, હું આપને કેવી રીતના સતત તમારું સતત ચિંતન કેમ થાય, કઈક મને ટ્રીક આપો, હું કેવી રીતના આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ, આપનું સ્મરણ કયા રૂપે થાય, તમારું સ્મરણ કયા રૂપે હું કરું. હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ ઐશ્વર્ય નહીં તો. ફરીથી શું કામ? તો કે 7મા અધ્યાયમાં ભગવાને 2 શ્લોકની અંદર એનું સંપૂર્ણ યોગ ઐશ્વર્ય આમ તો કીધું છે, જે આપણે સમજી શકીએ. આપણી લેવલનું તો બધું ત્યાં કહી દીધું. પરા અને અપરા 7.4 અને 7.5 આ 2 શ્લોકમાં ભગવાને કહી દીધું છે. આની અંદર તો બધું આવી ગયું. પછી ભૌતિક જગત હોય, આધ્યાત્મિક જગત, બધાની ઉત્પત્તિ આ 2 શ્લોકમાંથી જ છે. પણ છતાં મારે તો ડિટેલમાં જાણવું છે. મારે 2 શ્લોકથી ચાલે નહીં. કોણ કે છે? અર્જુન કે છે ના મને વિસ્તારથી કયો ભાઈ. બરાબર. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત નથી થતો. જો શું કે છે અર્જુન, મને તૃપ્તિ નથી થતી. કેમ કે હું જેમ જેમ આપના વિશે સાંભળું છું ને એમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ મને આસ્વાદ કરવાની ઈચ્છા થાય. આ ભક્તના ગુણો છે. અને આપણે એમ થાય કે હવે આ કલાકનો ક્લાસ છે, 2 જ મિનિટ છે, 2 મિનિટના શ્લોક તો કેટલાય બધા બાકી છે, ક્યારે પૂરું કરશે, આ જલ્દી પૂરું કરે સારું. આપણને એવો વિચાર આવે. કલાકનું કે છે, કલાકમાં થતું તો નથી, પણ ના થાય આમાં કઈ રીતના આટલા બધા શ્લોકો. બરાબર. તો આપણું જનરલી કેવું છે, આપણને રસ પ્રાપ્ત થતો નથી, એટલે આપણને થાય કે જલ્દી પૂરું થાય સારું. પણ ભગવાનના ભક્તો શું કે મને તો તૃપ્તિ થતી જ નથી. બરાબર. હવે આ ભગવાનના ઐશ્વર્ય આપણે જાણીએ તો આપણને ભગવાન યાદ આવે. જેવી રીતના એ શૂન્ય આપણે જોઈએ તો કોણ યાદ આવે આપણને તરત જ? બોલો. શૂન્ય જોઈએ એટલે તમને આપણને બધાને ખબર હોય એને તરત યાદ આવે. કોણ યાદ આવે? અથવા E=mc² તમે જોવો ગમે ત્યાં એટલે કોણ યાદ આવે? આર્યભટ્ટ. બોલો. આર્યભટ્ટ યાદ આવે. અહીંયા કોણ યાદ આવે? બરાબર. પછી અહીંયા આ પિક્ચર કોનું છે? મોનાલિસા છે ને. હા. તો આ બધું જોઈએ તો તરત એના જે બનાવનાર હોય અથવા એના જે રિસર્ચર હોય, જે સાયન્ટિસ્ટ આપણને યાદ આવે. એવી રીતના ભગવાનની વિભૂતિ જોઈએ તો તરત ભગવાન આપણને યાદ આવે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવું, કારણ કે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે. હું તને ભાઈ છે ને
કેવાય ટીઝર આપું, ઓલું કેવું મૂવી રિલીઝ થવાનું હોય તો કેવું નાનું ટીઝર આપે 1-2 મિનિટનું. તો ભગવાન કે હું તને નાનું એવું ટીઝર આપું, બાકી મારું ઐશ્વર્ય જો હું તને અર્જુન બધું કહેવા માંગીશ ને, કહેવા માંડીશ ને, તો આ 700 શ્લોકોની જગ્યાએ 7 કરોડ 7 અબજ શ્લોકોની ભગવદ ગીતા બનશે. અને અહીંયા 700 શ્લોક પણ માણસો વાંચતા નથી. બરાબર. અને બીજું, આપણું જે મગજ છે એની કેપેસિટી જે છે ને એને પૂરી થઈ જાય, એની મેમરી પૂરી થઈ જાય છે. જો ભગવાન એનું બધું ઐશ્વર્ય પીરસી દે તો આપણા મગજની અંદર જે નાની એવી પેનડ્રાઈવ છે ને 2-5 GB ની, બરાબર, એના માટે આટલું ઘણું છે. બાકી તો એ કહેવાય ને હેંગ થઈ જાય જો આનાથી વધારે આપે તો. એટલે ભગવાન કે હું તને ભાઈ મુખ્ય કહું છું. જોઈએ હવે આગળના શ્લોક છે બધા મારે વાંચવાના છે, તમારે સાંભળવાના છે, કારણ કે એના ડિટેલમાં આપણે જતા નથી હોતા. બધી વિભૂતિઓના ડિટેલમાં આપણે લેવલ 2 માં જતા હોય છે. ભગવાન કે છે કે જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા તરીકે હું છું. પહેલી જ વસ્તુ ભગવાન શું કે છે કે પરમાત્મા હું છું. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાય સ્થિત. ઘણા બધા એમ કે કૃષ્ણએ ભગવદ ગીતા નથી બોલી, એ તો એની અંદરથી પરમાત્મા બોલતા હતા. એક આખો સંપ્રદાય છે એ એમ કે છે કે ભગવાન કોણ છે તો કે યોગેશ્વર. યોગ, કૃષ્ણ છે એ યોગની પદ્ધતિ દ્વારા ઈશ્વર સાથે કનેક્ટ થયા. કોની સાથે? ઈશ્વર સાથે. એટલે એ ઈશ્વર છે કૃષ્ણના મુખેથી ભગવદ ગીતા બોલે છે. અચ્છા, તો કૃષ્ણ કોણ છે તો કે કૃષ્ણ એક ઐતિહાસિક પુરુષ છે. કૃષ્ણ ભગવાન છે તો કે ના, કૃષ્ણ ભગવાન નથી. ભગવદ ગીતા કોઈ કે બોલી છે તો આ ભગવાન પોતે એમ કે છે કે હૃદયમાં સ્થિત થયેલો પરમાત્મા હું પોતે છું. બરાબર. મારો દેહ, મારો પરમાત્મા, મારા આત્મામાં તફાવત નથી. ભગવાન હું જ છું, પરમાત્મા હું છું, બ્રહ્મ છે મારું તેજ છે. ભગવદ ગીતામાં એકદમ ક્લિયર કટ કે છે. હવે ભગવાન કે સમસ્ત જીવોનો આદિ મધ્ય અને અંત હું છું. હવે ઘણા બધાને એમ થાય, આમ તો આપણને બધાને એમ હોય કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે. બરાબર, આપણે બધા આવું જ ભણ્યા છીએ ને આવું સમજીએ છીએ. આમ તો આ કન્સેપ્ટ આવતીકાલે વધારે ક્લિયર થશે 11મા અધ્યાયમાં. પણ અહીંયા પણ ભગવાન એમ કે છે કે આદિત્યોમાં વિષ્ણુ એ હું છું. કૃષ્ણ એમ કે છે કે વિષ્ણુ હું છું. પછી તો કે સૂર્ય હું છું, મરીચી હું છું, અને નક્ષત્રોની અંદર ચંદ્ર હું છું. જો જ્યારે આ જોઈએ ને, સૂર્ય બહાર નીકળીને સૂર્ય જોઈ, ચંદ્ર જોઈએ ને, ત્યારે કૃષ્ણ યાદ આવવા જોઈએ. એટલા માટે કૃષ્ણ આપના વિભૂતિ કહે છે. વેદોની અંદર હું સામવેદ છું. દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર પણ હું છું. ઇન્દ્ર પાસે જે કઈ શક્તિ છે એ કોના કારણે છે? ભગવાનના કારણે. બરાબર. પછી ઇન્દ્રિયોમાં રહેલું મન પણ હું છું. સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ ચેતના હું છું. ઘણા બધા એમ કે બધા વૈષ્ણવો છે એ શિવજીને કેમ નથી માનતા, શિવજીની પૂજા કેમ નથી કરતા? કોને કીધું વૈષ્ણવો શિવજીને નથી માનતા? એક માળા અમે કરીએ તો પેલા આપણે જે બોલીએ છીએ અમે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય, બરાબર, પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત. અદ્વૈત આચાર્ય કોણ છે? શિવજી પોતે છે. તમને ખબર નથી કે શિવજી છે એટલા માટે તમે એવું કહો છો. બાકી તો દરેક આપણા મંદિરોની અંદર અદ્વૈત આચાર્ય બિરાજમાન છે. બરાબર. ભગવાનના પરમ ભક્ત છે. અને શિવજી પોતે કોણ છે તો કે સર્વ રુદ્રોમાં હું જ શિવજી છું. કોણ કે છે? કૃષ્ણ પોતે કહે છે રુદ્રોની અંદર શિવજી હું પોતે છું. આવું ભાગવતમની અંદર પણ ભગવાન એકદમ ક્લિયરલી લખે છે. સુત ગોસ્વામીજી કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ કોણ છે તો કે હરિ વિરંચી હર ઇતિ એવ સંજ્ઞા. હરિ વિરંચી હર. હરિ એટલે નારાયણ એટલે કે વિષ્ણુ, બરાબર. વિરંચી એટલે બ્રહ્માજી, ને હર એટલે શિવજી. કોણ છે તો કે ભગવાનના 3 ગુણ અવતાર છે, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. આમાં કોઈ લાંબો ખાસ તફાવત નથી, બહુ ભેદ નથી, પાતળી રેખા છે બધાની વચ્ચે. પણ ત્યાં એ પણ એ શ્લોકનું છેલ્લું પદ એ પણ છે કે મનુષ્ય જીવનનું ઉચ્ચ ધ્યેય પ્રાપ્ત માત્ર વિષ્ણુ અથવા કૃષ્ણની પૂજા કરવાથી પ્રાપ્ત થાય છે. એટલા માટે આપણે બધા કૃષ્ણની પૂજા કરીએ છીએ. અને શિવજી આપણા માટે આદિ ગુરુ છે. બરાબર. તો યક્ષો તથા રાક્ષસમાં ધનપતિ હું કુબેર છું. ભગવાન કે કુબેર પાસે જે શક્તિ છે મારા કારણે છે. વસુઓમાં હું જ અગ્નિ છું. અને બધા પર્વતોમાં હું મેરુ પર્વત હું છું. આપણે સુમેરુ પર્વતની વાત કરી હતી ને ગોલોક 7ની અંદર. બરાબર. ભગવાન કે મારા કારણે છે. પછી પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. બરાબર. બધા દેવો છે એના ગુરુ બૃહસ્પતિ. તો એની અંદર જે શક્તિ છે મારા કારણે. સેના નાયકોમાં હું જ કાર્તિકેય છું. જ્યારે યુદ્ધ થાય ત્યારે કાર્તિકેયને આગળ કરે. તો કાર્તિકેયમાં સામર્થ્ય ક્યાંથી આવે છે તો ભગવાન કે મારા કારણે. જળાશયોમાં હું સમુદ્ર છું. મેં તમને કીધું ને ભગવાનના ભક્તો સમુદ્ર કિનારે બેઠા હોય તો યાદ કરે કે આહા કેવો અગાધ સમુદ્ર છે. મારા ભગવાનની વિભૂતિ છે. મારા ભગવાનના કારણે આટલો ભૂગવાટા મારે છે સમુદ્ર. બાકી ભૌતિક માણસો હોય તો મેં કીધું હોય શું યાદ આવે? સમુદ્ર કિનારે બેઠા બેઠા ભોગો કરવાનું યાદ આવે. આ લઉં ને તે લઉં ને બિયર લઉં ને આલ્કોહોલ લઉં ને આ બધાને એવું યાદ આવે. આપણને શું યાદ આવે? નહીં, સાક્ષાત કૃષ્ણજીની વિભૂતિ સામે છે. બરાબર. પછી મહર્ષિઓમાં હું ભૃગુ, વાણીમાં હું દિવ્ય ઓમકાર છું. ઓમકાર છે કોણ છે? ભગવાન છે.
સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. આપણે શું કામ જપ કરીએ છીએ બધા સાથે મળીને? કારણ કે ભગવાને કીધું છે કે યજ્ઞોની અંદર પવિત્ર નામનો જે જપ છે એ જ હું છું. યજ્ઞોની અંદર પવિત્ર નામનો જે જપ છે એ હું છું. બરાબર. સ્લાઇડ એક મિનિટ ચાલુ કરું, પછી ડિસ્કનેક્ટ થઈ ગયું. તો યજ્ઞોની અંદર પવિત્ર નામનો જપ હું છું. સર્વ સ્થાવરોમાં હું જ હિમાલય છું. હિમાલય ગયા હોય તો આપને યાદ આવે કોણ છે હિમાલય? તો કે કૃષ્ણના કારણે છે, ભગવાનની વિભૂતિ. સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ, દેવર્ષિઓમાં હું નારદ. નારદજીની અંદર એ અનન્ય ભક્તિનો જે ગુણ છે કોના કારણે છે? મારા કારણે. ગંધર્વોમાં ચિત્ર હું છું. સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ. આ ભગવાનની વિભૂતિઓ છે. આની અંદર ભગવાનની શક્તિનો અમુક અમુક અંશ ભગવાન એની અંદર આપેલો છે. ઉચ્ચશ્રવા, બરાબર, અશ્વ એ હું છું. પછી અમૃત સમુદ્ર મંથન થયું ત્યારે એમાંથી આ ઉચ્ચશ્રવા નામનો ઘોડો અને એમાંથી ગજરાજ એરાવત જે ઇન્દ્ર પાસે અત્યારે છે, બરાબર. તો એ ભગવાન કે હું છું. પછી શસ્ત્રોમાં હું જ વજ્ર છું. ગાયોમાં હું સુરભી ગાય છું. પ્રજોપતિના કારણમાં હું કામદેવ હું પોતે છું. સર્પોમાં હું વાસુકી છું. અનેક ફેણવાળા નાગોમાં હું અનંત શેષ હું છું. જળચોરોમાં હું વરુણ. દિવંગત પિતૃઓમાં અર્યમાં હું છું. પિતૃલોકના જે અધિપતિ છે એ અર્યમાં કહેવાય. જેમ યમલોકના અધિપતિ યમરાજા છે. ક્યારેક ધારો કે યમરાજા છે એક વખત વિદુરજી બનીને અહીંયા આવે છે, બરાબર, પૃથ્વી ઉપર, તો પછી યમલોકનું શાસન કોણ સંભાળે? તો કે અર્યમાં. બે બાજુમાં છે, એટલે ક્યારેક આનું કામ કરી આવે, ક્યારેક ઓલું કામ કરે, બરાબર. એટલે અર્યમાં પિતૃલોકના ડેપ્યુટેશન ઉપર ના જતા હોય, એક અધિકારી બીજા અધિકારીને કામ માટે મોકલી દે. 5 દિવસ તમારે આ કલેક્ટર હાજર નથી, તમારે ત્યાં ફરજ બજાવવાની. તો આ એ રીતના અર્યમાં છે ત્યારે બે જગ્યાએ ફરજ બજાવતા હતા. નિયમોનું પ્રવર્તન કરનારાઓમાં નિયામક હું મૃત્યુદેવ સાક્ષાત યમરાજ છું. જો યમરાજ કોણ છે? યમરાજની અંદર એ શક્તિ છે કોને કારણે છે? ભગવાન કે મારા કારણે છે. દૈત્યોમાં અસુરોમાં ભક્ત પ્રહલાદ હું છું. દમન કરનારાઓમાં હું કાળ છું. પશુઓમાં ભગવાન કે હું સિંહ છું. પક્ષીઓમાં હું ગરુડ છું. હવે આ પશુઓમાં હું સિંહ છું એટલે ભગવાન સિંહની અંદર જે જંગલનો રાજા છે એની અંદર જે શક્તિ જે સામર્થ્ય છે કોના કારણે છે? ભગવાનના કારણે છે. એટલે એવું નહીં કે આપણે બરાબર જંગલમાં ગયા હોય ને ગીરમાં ગયા હોય ને આપણે સફારી જીપમાં બેઠા હોય ને પછી સિંહ જોઈ જાય તો કે ઓહો આ તો ભગવાન પોતે જ છે. નીચે ઉતરીને પછી આપણે અહીંયા જઈને દંડવત કરવા જાય. કીધું છે ભગવાને ભગવદ્ ગીતામાં 10મા અધ્યાયના 30મા શ્લોકમાં કે ભગવાન બરાબર પશુઓમાં તમે સિંહ છો. ને આપણે દંડવત કરીએ ને આરતી કરીએ અગરબત્તી લઈને, તો એ કરવાનું નથી. એની અંદર એક શક્તિ છે. તો ખાઈ જાય મૂકે નહીં આપણને, એ તો શક્તિ છે એની અંદર. એટલે આ સમજવું પડે આપણે ખાસ તો. અને અક્ષરોમાં હું અકાર છું. અ સિવાય કોઈ શબ્દ બને નહીં. અ વગર કોઈ શબ્દ બને નહીં. તમને બધાને ખબર છે, તમે બધા ભણેલ ગણેલ છો. અ વગર કોઈ પણ શબ્દની ઉત્પત્તિ ના થાય. એ અ. સમાસોમાં દ્વંદ્વ સમાસ, શાશ્વત કાળ પણ હું છું. ભગવાન કે સમય હું છું. મહાભારતમાં આપણને બધાને ખબર છે ભગવાન કેટલી વાર સમયને રોકી દે છે કમ્પ્લીટલી, બરાબર ને? સમયને રોકે. ઓલો જયદ્રથનો વધ કરવાનો હોય છે, બરાબર. જયદ્રથને એમ કે સંધ્યા ટાઈમ થઈ ગયો, સૂર્યાસ્ત થઈ ગયો. ભગવાન બરાબર સૂર્યાસ્ત છે એ પેલા કરાવી દે છે. ઓલું સુદર્શન ચક્ર આડું રાખીને બંધ. જયદ્રથ બહાર નીકળે, સુદર્શન પાછું લઈ લે, પાછું બરાબર સૂર્યનારાયણ પ્રગટ ને તરત અર્જુન છે જયદ્રથ નો વધ કરી નાખે. તો ભગવાન પોતે કાળ છે, સમય પોતે છે. અને સ્રષ્ટાઓમાં બ્રહ્મા હું જ છું. બ્રહ્મા પાસે સર્જન કરવાની શક્તિ કોના કારણે? મારા કારણે. પછી સર્વભક્ષી મૃત્યુ હું છું. ભાવિમાં થનાર અને ઉત્પન્ન કરનારો હું જ છું. સ્ત્રીઓની અંદર કીર્તિ છે, લક્ષ્મી છે, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ, આ બધા ગુણો હોય માતાજીઓમાં. તો કોના કારણે છે? કૃષ્ણના કારણે છે. માતાજીની અંદર સમાનો બહુ મોટો ગુણ હોય. માફ કરી દે. દ્રૌપદીજી છે, આપણે ભાગવતમ વાંચીએ, 5 પુત્રોના ગળા કાપી નાખે છે અશ્વત્થામાં, બરાબર. અને તોય અર્જુનને શું કે છે? જવા દો ને ભાઈ, છોડી દો. એ કે ગુરુ પુત્ર છે ને, બરાબર, આપણે એના જેવું નથી થવું. એને ભલે મારા 5 બાળકોનો વધ કર્યો, તમે એને મારો ના, વધ ના કરો. સમા. અને આ ગુણ બધા માતાજીઓમાં હોય. ક્યાંથી આવે આ બધા ગુણ? ધૃતિ, બુદ્ધિ, સ્મૃતિ, વાણી, લક્ષ્મી, કીર્તિ, બરાબર, બધી માતાજીઓમાં હોય. ક્યાંથી આ ગુણ આવે? ભગવાન કે હું આપું છું. સામવેદના મંત્રોની અંદર બૃહત સામ. બૃહત સામ એટલે મોટી મોટી સ્તુતિઓ છે ભગવાનની, જે મોટી મોટી લાંબી સ્તુતિઓ છે સામવેદમાં. એટલે બૃહત સામ. છંદોની અંદર હું ગાયત્રી છું, બરાબર. ગાયત્રી મંત્રનો જપ કરીને જે કઈ ફળ પ્રાપ્ત થતું હોય તો ભગવાન કે મારા કારણે છે, બરાબર. મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું. ઋતુઓમાં હું જ વસંત ઋતુ છું. વસંત ઋતુ ભગવાન. છળ કપટ કરનારામાં હું દ્યુત છું. ઘણા બધા એમ કે જ્ઞાન અમે કૃષ્ણને છેતરી લઈશું. તો ભગવાન કે છેતરો છો મને ક્યાંથી? હું દ્યુત હું જ છું.
બરાબર, આપણે જોયું હતું હિરણ્યકશિપુ, રાવણનું ઉદાહરણ કે ના ના આપણે ભગવાનને છેતરી લીધા, હું અમર થઈ ગયો. ભગવાન કે મને છેતરી શકો નહીં. તેજસ્વીઓમાં હું તેજ છું, વિજય છું, સાહસ છું, બળવાનોનું બળ હું છું. ઘણા બધાને એમ હોય કે હું બહુ બળવાન છું. ભગવાન કે મારા કારણે છે બેટા. વિષ્ણુઓમાં હું વાસુદેવ, પાંડવોમાં હું અર્જુન, સર્વ મુનિઓમાં હું વેદ વ્યાસ, અને મહાન વિચારકોમાં હું ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય. બરાબર, શુક્રાચાર્ય પણ હું જ છું. અને અરજકતાનું દમન કરનાર સર્વ સાધનોમાં હું દંડ છું. વિજયની ઈચ્છા ધરાવનારોમાં હું નૈતિકતા છું. રહસ્યમાં હું મૌન છું. ઘણા બધાને એમ થાય કે હું મૌન ધારણ કરું છું, હું કોઈ સિક્રેટ રાખી શકું છું. ભગવાન કે મેં આપેલી શક્તિ. જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. ઘણા બધાને જ્ઞાનનો ઘમંડ હોય કે ના ના હું બહુ મોટો જ્ઞાની છું. બરાબર, હું બહુ વિદ્વાન છું. ભગવાન કે બેટા મારા કારણે છે, જ્ઞાન હું આપું છું. વળી હે અર્જુન, સર્વ અસ્તિત્વનો જનક બીજ જ હું છું. અસ્તિત્વમાં તને જે કોઈ વસ્તુ દેખાય, એ ચર હોય કે અચર, એનો બીજ હું છું, મારા કારણે છે. સ્થાવર હોય કે જંગમ, એવો કોઈ જીવ નથી કે મારા વગર અસ્તિત્વ ધરાવી શકે. તો સ્થાવર ને જંગમ અને કોઈ પણ જીવ, તો આની અંદર બધા આવી જાય. આમાં બ્રહ્માજી પણ આવી જાય, આમાં શિવજી પણ આવી જાય, આમાં દેવી દેવતાઓ આવી જાય, યક્ષો, ગંધર્વો, 84 લાખ યોનિઓ, અનંત બ્રહ્માંડ, ભૌતિક જગત, આધ્યાત્મિક જગત, આની અંદર બધું જ આવી જાય. તો ભગવાન કે આ એકે વસ્તુ મારા વગર અસ્તિત્વ ધરાવી શકે નહીં. હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો કોઈ અંત નથી, કોઈ અંત નથી. મારું ઐશ્વર્ય તો એટલું બધું છે. મેં તને જે કીધું ને ભાઈ, એ તો ખાલી સંકેત માત્ર છે. મેં તને જે કીધું એ શું છે કે ભાઈ તે મને કીધું છે એટલે હું તને એક સંકેત આપું છું. બરાબર, પણ હજી આનો કોઈ અંત નથી. એટલી બધી વિભૂતિઓ તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. જ્યારે જ્યારે આપણે શિમલા જઈએ, મનાલી જઈએ, ફરવા જઈએ, સુંદર મજાના દ્રશ્યો આપણને મનમોહક લાગે. બરાબર, તો યાદ કરવાનું, સમુદ્ર કિનારે ગયા હોય, કોઈ સારા ગાર્ડનમાં ગયા હોય, આપને એમ લાગે ઓહો મનમોહક લાગે, ત્યારે યાદ કરવાનું કે આ બધું જે કઈ ઐશ્વર્ય છે, સૌંદર્ય છે, એ ભગવાનના એક સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે. તો વિચાર કરો કે ભગવાનના ધામની અંદર કેટલું ઐશ્વર્ય અને કેટલું સૌંદર્ય હશે. ભૌતિક જગતમાં તો ખાલી એક સંકેત માત્રથી ઉત્પન્ન કરેલું આ સ્વિટ્ઝરલેન્ડ છે, શિમલા છે, મનાલી છે, યુરોપ છે, તમે જે કઈ કયો તે સંકેત માત્રથી ઉત્પન્ન થયેલું છે. બરાબર, અહીંયા જોવામાં આવતી સુંદરમાં સુંદર સ્ત્રી હોય, સુંદરમાં સુંદર સ્ત્રી હોય, મિસ યુનિવર્સ હોય, એક કામદેવ ના કહેવાય ને કે રજકણ બરાબર છે. કામદેવ ખાલી એનું પોતાનું એક રજકણ આપે અને એમાં એટલી સુંદરતા અને આપને એટલી મનમોહક લાગે. તો વિચાર કરો કે કામદેવ કેટલા સુંદર હશે. અને વિચાર કરો કે કામદેવ જે છે એ કૃષ્ણને જોઈને મોહિત થઈ જાય છે, મૂર્છિત થઈ જાય, આટલા બધા સુંદર. કોણ કે છે? કામદેવ. બ્રહ્માજી પોતે કહે છે કંદર્પ કોટી કમનીય વિશેષ શોભમ, કે કરોડો કામદેવને મોહિત કરી નાખે ને એ કૃષ્ણ છે. તો તમે વિચાર કરો કે કૃષ્ણ કેટલા સુંદર હશે. બરાબર, આપણું તો મગજ કામ કરતું બંધ થઈ જાય. બરાબર, આવા ધામમાં આપણે જવાનું છે. ભગવાન શું કામ આયા કે છે, શું કામ બ્રહ્માજી આ બધું વર્ણન કરે છે? આપણને જવાની ઈચ્છા થાય. હું તમારી સામે વૃંદાવનનું વર્ણન કરું, વૃંદાવનની અંદર અલગ અલગ લીલાઓનું વર્ણન કરું કે ત્યાં આશેશ્વર મહાદેવ છે, 4 દેવ છે, કામેશ્વર મહાદેવ છે, ભગવાનની લીલા સ્થળીઓ, ગિરી ગોવર્ધનજી છે, રાધા કુંડ છે, શ્યામ કુંડ છે. હું આ બધું વારંવાર લેક્ચરની વચ્ચે ક્યારેક ક્યારેક નાનું નાનું વર્ણન કરતો હોઉં છું. શું કામ? તમને એટ્રેક્શન થાય વૃંદાવન પ્રત્યે, તમને વૃંદાવન પ્રત્યે પ્રેમ જાગે, તમને એના પ્રત્યે ભાવ જાગે. કારણ કે આપણા બધાનું જીવનનું અલ્ટિમેટ ગોલ છે વૃંદાવન ધામ છે. બરાબર, તો હું તમને વર્ણન કરું તો તમે ક્યારેક વૃંદાવન જશો, મારા શબ્દ તમને યાદ રહેશે. તો સેમ વે કૃષ્ણ છે એ પોતાના ધામનું વર્ણન કરે છે અને જગતનું, કે આવું છે, આવું છે, આવું છે. શું કામ? કે એક દિવસ આપણે ઈચ્છા કરીએ કે ના મારે આવું ત્યાં. કારણ કે વર્ણન સાંભળવું હોય તો આપણે ત્યાં જવાની ઈચ્છા કરીએ, તો વર્ણન સાંભળો જ નહીં, તમે ક્યાંથી જવાની ઈચ્છા કરશો? એટલા માટે. બાકી કૃષ્ણને માર્કેટિંગ કરવાની જરૂર નથી. શું કામ આપણે યારે માથાપચ્ચી કરે? આપણે બધા તો ભગોળા છીએ, આપણે બધા તો એની સાથે લડીને આવ્યા છીએ. આમ કેવું હોય તો કહેવાય ભગવાન સાથે, ના હું તમારી સેવા નહીં કરું, તમે એક જ ભગવાન છો, તમે એક જ ભોગવનાર છો, હું ભોગવનાર નથી. તો ભોગવી લે ભાઈ, અહીંયા આવીને ભોગવીએ છીએ આપણે બધા. બરાબર, તો આ જે કઈ છે સ્ફુલિંગ માત્રથી છે. ભગવાન કે છે હે અર્જુન, આ તારું વિગતવાર આ બધા જ્ઞાનની શું જરૂર છે? અર્જુન પૂછે છે ભગવાન મારે ડિટેલમાં જોઈ છે. હવે અર્જુનને ડિટેલમાં જોઈ છે? ના, આ ડિટેલમાં તમારે મારે જોઈ છે. અર્જુનને જરૂર નથી, એ તો શાશ્વત ભક્ત છે, ભગવાનના પાર્ષદ છે, એને જરૂર નથી. અર્જુન આપણા માટે પૂછે ભગવાન તમારું ઐશ્વર્ય થોડુંક કયો ને,
તો આ બધા છે ને એટ્રેક્ટ થશે ને આ બધા ધામમાં આવવાની ઈચ્છાને વ્યક્ત કરશે. તો ભગવાન કે છે અર્જુન તારે શું જરૂર છે ભાઈ ડિટેલની, તું ખાલી એટલું જાણી લે ને કે મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડ છે એને વ્યાપીને હું એને ધારણ કરી શકું છું. મારો એક અંશ છે. કોણ છે એ અંશ જે આખા બ્રહ્માંડને ધારણ કરે છે? ભગવાનનો કયો વિસ્તાર છે? બોલો બોલો. આખા ભૌતિક જગત અનંત બ્રહ્માંડોને ધારણ કરીને બેઠા છે. કોણ? કારણો દક્ષાય વિષ્ણુ, મહાવિષ્ણુ. ભગવાનનો જે પહેલો પુરુષ અવતાર છે ભૌતિક જગતની અંદર, મહાવિષ્ણુજી, એ ભગવાનનો એક વિસ્તાર છે, ભગવાનનો એક પૂર્ણ અંશ છે. તો એ એક ખાલી મહાવિષ્ણુ છે ને એ આખા ભૌતિક બ્રહ્માંડોના બ્રહ્માંડો એક બ્રહ્માંડ ને એને ધારણ કરે છે. તો વિચાર કરો, કૃષ્ણ કે છે કે તો મારા અંશથી થઈ જાય. બરાબર છે. એટલે સ્ફુલિંગ માત્ર આપણે એનો અર્થ જાણ્યો. એટલે આ રીતના આ અધ્યાયની અંદર ભગવાનની ડિટેલમાં વિભૂતિઓ છે જે આપણા માટે તો આટલું બહુ થઈ ગયું. બરાબર. આના સિવાય વધારે આપણી કેપેસિટી નથી. બરાબર. એટલે આ બધી વિભૂતિઓ આપણે જાણીએ તો શું થાય, કૃષ્ણ પ્રત્યે આપને પ્રેમ થાય અને આપણને ધામમાં જવાની ઈચ્છા આપણી વિકસિત કરી શકીએ. તો આ સાથે આજનો અધ્યાય ખૂબ સરસ અધ્યાય છે અને આના કનેક્ટિંગમાં આગળનો અધ્યાય છે એ 11મો અધ્યાય આવવાનો છે. ઓકે, તો આ સાથે આજનું મારું વક્તવ્ય, મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારા બધાનો આભારી છું. પંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.